नमो भगवते वासुदेवाय। मंगलाचरण। वंदेहम श्री गुरु श्रीयुतपदकमलम श्री गुरु वैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान सहगण सीता श्री विशाखान्विताच नमो विष्णुपदाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेषशून्यवादी पाश्चात्य देशतारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंदा हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। श्रील प्रभुपाद ने जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण माताजी। धन्यवाद माताजी। श्रील प्रभुपाद की जय। राधा गोविंद ने प्रणाम। हरे कृष्ण सर्वेने। तो आज આપણે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો 15મો અધ્યાય, જેનું નામ છે પુરુષોત્તમ યોગ અથવા પૂર્ણ પુરુષોત્તમ યોગ, સર્વોચ્ચ વ્યક્તિ યોગ. આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ સરસ મજાનું જ્ઞાન આપશે, પોતાના ધામ વિશે સરસ રીતે વર્ણન કરશે અને સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ ભૌતિક દુનિયામાંથી કેવી રીતે આપણે વિખૂટી પડવું જોઈએ, કેવી રીતે આપણે બધા મોહ માયાના આકર્ષણમાંથી વિરક્ત રીતના શસ્ત્ર વડે આપણે એને કાપવું જોઈએ, એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ સરસ રીતે વર્ણવશે. અને બીજી 2-3 ચીજનું બી આપણને ભગવાન શ્રી કૃષ્ણ આમાં સરસ રીતે જ્ઞાન આપશે. આ અધ્યાય નાનો છે, આપણે 12મો અધ્યાય અને 15મો અધ્યાય એટલે કે ભક્તિ યોગ અને આપણે પુરુષોત્તમ યોગ બંનેમાં ફક્ત 20 શ્લોકા છે. આપણે હવે આ અધ્યાય શરૂ કરતા પહેલા આપને એક પ્રશ્ન પૂછીશ કે આપ લોકો, આપણે જેમ કે ગુજરાતમાં રણ ઓફ કચ્છ છે, આપણે બહુ સરસ મજાનું ડેઝર્ટ છે, રણ છે, તો આપ લોકોમાંથી કોને કોને રણ કચ્છ જોવાનો લાભ મળ્યો છે અને રણમાં ગયા હોય અને ત્યાં પછી જે મૃગ જળ અથવા તો એનો અનુભવ અથવા તો એનો આભાસ આપણને કેટલા લોકોને થયેલો છે? હરે કૃષ્ણ. ઓકે, હર્ષા માતાજી, આપ ગયેલા છો રણ ઓફ કચ્છમાં? આપણે ત્યાં મૃગજળ જોયેલું છે માતાજી? જી, હું કચ્છની જ છું પ્રભુજી. અને હા, પણ વર્ષોથી ગુજરાતમાં વસ્યા છે, પણ હા, મૃગજળ જોયું છે મેં. મૃગજળ જોયું છે. એટલે એવો આભાસ થયેલો છે આપણે? એટલે એવો આભાસ થાય કે દૂર ખૂબ પાણી છે, કે તળાવ છે કે નદી છે એવું લાગે, પણ નજીક જઈએ એટલે પાણી ખસતું જાય દૂર દૂર. જી પ્રભુજી. પ્રભુજી, ખાલી રણમાં દેખાય છે એવું નથી. આપણે અહીંયા મુંબઈમાં કે ગમે ત્યાં પેલા જે હાઈવે ઉપર જઈએ, ડામરના રોડો, અને ગરમીમાં જોઈએ તો દૂરથી એવું જ દેખાય છે કે ત્યાં આગળ પાણી હોય છે, કારણ કે ગરમીથી તપીને જે બાષ્પીભવન થાય છે એના હિસાબે એમ લાગે છે કે ત્યાં તળાવમાં પાણી, કે પાણીથી ભરેલો છે રોડ આગળ. બરોબર, સરસ. ઓકે, નરેન્દ્ર.
રાજેન્દ્ર પ્રભુજી કે મેં રોડ ઉપર મૃગજળ જોયેલું છે. જી આ તો જે પ્રમાણે રાજેન્દ્ર પ્રભુજી વર્ણવેલું એ પ્રમાણે રોડ ઉપર બી ક્યારેક આપણને ગરમીમાં એવું મૃગજળ દેખાય છે. કેમ કે એટલો ભયંકર તડકો પડતો હોય એવો ક્યારેક આભાસ થાય છે આપણને. રણમાં જવાની બી આપણને જરૂર રહેતી નથી આપણે. તો હજી કોઈએ બીજા કોઈ જોયેલું છે એવો અનુભવ અથવા આભાસ થયેલો છે મૃગજળ જેવો કે કોઈ આપણે? ચાલો, હરે કૃષ્ણ, અમે પણ રોડ પર જોયું છે. ઓકે, કોણ બોલે છે માતાજી? નિધિ. ઓકે ઓકે, ધન્યવાદ નિધિ માતાજી. હા, તો ડેફિનેટલી આપણે મૃગજળ આપણે જેમ કે આપણે કોકો કે બધાને અનુભવ થયેલો છે. તો આ અધ્યાયમાં બી ભગવાન આપણને છે ને એવી એક કલ્પના કરવાનો કે છે અથવા એવો એક આભાસ આપણને જણાવે છે ભગવાન શ્રી કૃષ્ણ. તો એ પ્રમાણે પ્રથમ જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા શ્લોકમાં શું કહે છે કે આ અધ્યાય કોઈ ભગવાનના અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ નથી થતો, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ સામેથી કહે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા. એમ કહેવાય છે કે, એટલે એકચ્યુઅલમાં છે નહીં પણ કહેવાય છે, એટલા માટે એમ કે છે. એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે, એટલે કે એક પરમાનન્ટ ટાઈપનું અશ્વત્થ નામનું વૃક્ષ છે કે જેના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચેની તરફ છે. નોર્મલી શું હોય, બધા વૃક્ષના આપણે મૂળિયા નીચેની તરફ હોય અને શાખા અને પાંદડાઓ ડાળીઓ અને બધું આપણે ઉપરની તરફ વિસ્તૃત થાય. પણ આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક એવું વૃક્ષ કલ્પના કરવાનું કહે છે કે જેના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચેની તરફ છે તથા તેના પાંદડા વેદ મંત્રો છે. એટલે કે એમાં પણ બધા વિસ્તૃત થાય છે, ડાળીઓ, પંખડીઓ, પાંદડા ને બધું આવે છે. અને પાંદડા દરેક પાંદડાને અસંખ્ય પાંદડા હોય. આપણા વેદ મંત્રો બી અસંખ્ય વેદ મંત્રો છે. આપણા શાસ્ત્રોમાં વેદો, ઉપનિષદો એ બધામાં લાખોની સંખ્યામાં બધા મંત્રો ઉચ્ચારણ કરેલા છે આપણે. તો એને ભગવાન શ્રી કૃષ્ણ પાંદડાને આપણે વેદ મંત્રો તરીકે સંબોધે છે. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય આ વૃક્ષને જાણી લે છે તે વેદોનો જ્ઞાતા છે. એટલે કે ટૂંકમાં ભૌતિક દુનિયાને આપણે જો જાણી લઈએ, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે બધું, તો આપણે વેદોના જ્ઞાતા બી થઈ જઈએ. કારણ કે બધું આપણને વેદોનું જ્ઞાન મેળવવું પોસિબલ નથી. આપણે એવી ભાષા બી ન જાણતા હોઈએ સરસ રીતે અને એનો અર્થ બી આપણે ન સમજી શકતા હોઈએ. પણ આ રીતે આખી જો સમજી લઈએ આપણે ભૌતિક પ્રકૃતિને બધાને, તો પણ આપણે વેદોનો જ્ઞાતા થઈ જઈએ એ રીતે. હવે આવું વૃક્ષને આપણે આભાસ કેવી રીતે કરવો? જેમ કે રણનો તો બરાબર છે, આપણે લોકો ડેઝર્ટમાં ગયા હોય અથવા ત્યાં જઈને આપણને સરસ મજાનો આપણને આભાસ થાય અથવા એવો અનુભવ થાય. અને આજકાલ જે પ્રમાણે ગરમી ને બધું પડે છે, તો ડેફિનેટલી આપણને એવું રસ્તે બી આવું કંઈક ને કંઈક એવું મૃગજળ જેવો આપણને આભાસ દેખાય, નાનકડા ખાબચિયા જેવો આપણને આભાસ દેખાય. પણ હવે આટલું મોટું વૃક્ષનું આપણે કેવી રીતે કલ્પના કરવી? તો આના માટે આપણે જોઈએ કે આપણે જેમ કે માની લો એક આપણે નદીના કિનારે ઉભા હોઈએ આપણે, અને નદીના કિનારે એક આપણે ઝાડ હોય, અને એ ઝાડ પછી જેમ નદીનું પાણી જો એકદમ ચોખ્ખું હોય, એકદમ ક્લિયર પાણી હોય આપણને, તો એ જે ઝાડનું છે ને પ્રતિબિંબ પડે અથવા તેની ઇન્વર્ટેડ ઇમેજ પડે એ પાણીમાં. અને એ પાણીમાં આપણે આમ કરીને આમ જોઈએ તો આપણને વૃક્ષ આખું ઉલટું ટાઈપનું દેખાય આપણને, કે જેના બધા મૂળિયા આપણને ઉપરની તરફ દેખાય, શાખાઓ ને બધું આપણને નીચેની તરફ દેખાય, અને એમાં પણ બધા અસંખ્ય પાંદડા ને બધું હોય આપણે. તો એવી રીતે આપણે કલ્પના કરી શકીએ અથવા એવી રીતે આપણો આભાસ કરી શકીએ. જ્યારે કોઈ આપણને એવો મોકો મળે, તમે નદીના કિનારે જાઓ અને આવું કોઈ ઝાડના કિનારે આપણે ઉભા રહીએ અને જો પાણી એટલું ચોખ્ખું હોય, તો આપણને ડેફિનેટલી એનું ઇન્વર્ટેડ ઇમેજ તરીકે ઊંધું વૃક્ષ આપણને દેખાય. તો હવે એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે બીજા શ્લોકમાં, એટલે કે આપણે શું છે એ આગળ જોતા પહેલા આપણે હવે થોડુંક એને ઝૂમ કરીને જોઈ લઈએ. જેમ કે પહેલાના પિક્ચરમાં શું આપણે જસ્ટ એક જોયું કે નદીના કિનારે આપણે ઉભા હોય એટલે દેખાય. પછી આપણે ઝૂમ કરીને જોઈએ તો જેમ કે રાઈટ હેન્ડ સાઈડમાં પિક્ચર આવશે આપણે, તો એ આપણું આવી રીતે આપણને વૃક્ષ દેખાય કે જેના મૂળિયા આપણને નીચે દેખાય અને આવી રીતે બધી શાખાઓ ને બધા પાંદડા ને બધું આપણને ઉપરની તરફ દેખાય. એવી રીતે આપણે જોઈ શકીએ. તો હવે આપણી સંદર્ભમાં આપણે શું છે, આપણી હાલત બી એવી જ છે. આપણે લોકો બધા ઉપરથી આવેલા છીએ, આપણો બધાનો સ્ત્રોત ભગવાન શ્રી કૃષ્ણ છે, અને એ જ આપણું ત્યાંથી જ આપણું ઉદ્ગમ સ્થાન છે. એ રીતે ત્યાંથી આવીને આપણે આ ભૌતિક દુનિયામાં આવીને મૃત્યુ લોકમાં આવીને આપણે અત્યારે શું છે, ઊંધા માથે લટકીએ છીએ આપણે. અને ઊંધા માથે લટકીએ છીએ એટલે કે કેવી રીતે આપણી આવી પરિસ્થિતિ થઈ ગઈ છે. આમ આપણે જેમ કહીએ ને, આ દુનિયાના ભૌતિક દુનિયાના બધા મોહ માયાના આકર્ષણમાં બધા આપણે એ પ્રમાણે લાગેલા હોઈએ છીએ. તો હવે આ જ ચીજ આપણે સમજીએ કે કેવી રીતે હોય છે. હવે જેમ કે આપણે શું છે, આપણા જીવનનું લક્ષ્ય શું છે,
તો કે ભાઈ આપણે ભગવાનને ફરીથી આપણે પ્રાપ્ત કરવું એટલે કે બેક ટુ ગોડ હેડ જાઓ, જ્યાં આપણું ઉદ્ગમ સ્થાન છે. આપણે બધા શું છે એમના તરફથી વિખૂટી પડેલી આપણે આત્મા છીએ, અને કંઈક ને કંઈક આપણા કર્મોની ગતિ હશે એટલા માટે આપણે ભૌતિક દુનિયામાં આપણે જન્મ લીધેલો છે એ પ્રમાણે, અને આપણી આત્મા અહીંયા એનાથી વિખૂટી પડેલી છે અને ફરીથી પાછી આપણે એને તેના તરફ પહોંચાડવાની છે. એટલે કે આપણે આ ભૌતિક દુનિયામાં જે આવેલા છીએ અહીંયા, અને આ આપણે જે છે આખો આ ભવસાગર તરીકે છે. હવે આ ભવસાગરને આપણે છે ને પુલ તરીકે યુઝ કરવાનો છે, અને આવી રીતે ફરીથી પાછું આપણું જે ઉદ્ગમ સ્થાન છે, આપણું જે જન્મ સ્થાન છે, ત્યાંથી ફરીથી પાછું આપણે ભગવાનના રૂપમાં વિલીન થવાનું છે અને ભગવાનની સાથે આપણે મળવાનું છે. આવી રીતે આપણા જીવનનો આપણે લક્ષ્ય છે. તો આ આખો અધ્યાય જે છે ને, સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ જણાવે છે કે કેવી રીતે આપણે ભૌતિક દુનિયાના બધા વિરક્તના શસ્ત્ર વડે આપણે એને કાપી નાખવું જોઈએ, બધા મોહ માયાના આકર્ષણથી આપણે કેવી રીતે અસંગ કેળવવો જોઈએ, એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અધ્યાયમાં સમજાવે છે. અને ફરીથી પછી આપણને કહે છે કે આપણે એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે ભાઈ ત્યાં જઈને આપણે ફરીથી પાછું અહીંયા મૃત્યુલોકમાં આવવું ન જોઈએ. આપણે સૌ પ્રથમ સ્ટાર્ટિંગમાં ભગવાન શ્રી કૃષ્ણ આ બધી ચીજ આપણને એ રીતે સમજાવવાની કોશિશ કરે છે. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં આપણને શું કહે છે. આ વૃક્ષની શાખાઓ નીચે અને ઉપરની તરફ વિસ્તરે છે. આપણે જેમ ગઈકાલે જાણી ગયા હતા કે ભાઈ 14મો અધ્યાય જયારે લીધો ત્રિગુણી માયા યોગ, આપણે ત્રિગુણી પ્રકૃતિ વાળો, તેમાં આપણે શું છે કે ભાઈ જે સતોગુણમાં જીવતા હોય એ લોકો ઉચ્ચતર લોકમાં જાય છે, અને જે લોકો તમોગુણમાં જીવતા હોય એ આપણે નીચેતર અથવા પશુ યોનિમાં કે એમાં પણ જન્મ પામે છે, એ આપણે જાણ્યું હતું. તો એવી જ રીતે આપણા જે ભૌતિક દુનિયા જે છે એની શાખાઓ, એટલે કે જો આપણે એ રીતે ગુણમાં જીવતા હોઈએ તો આપણને ઉચ્ચતર લોક તરફ લઈ જાય છે, અને જો આપણે ઉલટું રીતે જીવતા હોઈએ અથવા તમોગુણમાં એમાં જીવતા હોઈએ તો એ આપણને નીચેની તરફ લઈ જાય છે. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભૌતિક પ્રકૃતિના 3 પ્રકારના ગુણો દ્વારા પોષણ પામે છે. હવે ડેફિનેટલી જે ભગવાન શ્રી આપણને વૃક્ષ કલ્પના કરવાનું કહે છે, દરેકે દરેક વૃક્ષને આપણને કંઈક ને કંઈક પોષણ જોતું હોય. જેમ કે આપણે બાકી બધા ઝાડપાન ને બધા જોઈએ છે, એ લોકોની બધાની ફોટોસિન્થેસિસ ને બધી જે પ્રક્રિયા હોય એ પ્રમાણે પોતે પોષણ પામે છે અને ઉગે છે. તો આ જે ભૌતિક પ્રકૃતિમાં જે આપણને જે છે, જે શાશ્વત વૃક્ષ ભગવાન શ્રી કૃષ્ણ કે શાશ્વત વૃક્ષ, જેના મૂળિયા ઉપર અને નીચેની તરફ વધે છે, શાખાઓ પણ ઉપરની અને નીચેની તરફ વધે છે, એનું પોષણ કેવી રીતે થાય છે? તો એનું પોષણ થાય છે આ ત્રિગુણી માયાથી, જે આપણે ગઈકાલના અધ્યાયમાં કવર કર્યું 14મા અધ્યાયમાં, કે ભાઈ સતોગુણ, રજોગુણ અને તમોગુણ, એના દ્વારા આ શાશ્વત વૃક્ષનું આપણે પોષણ થાય છે. પછી તેની ડાળખીઓ ઇન્દ્રિયોના વિષયો છે. એટલે કે આપણે જોઈએ છીએ આ ભૌતિક દુનિયામાં આપણે કેટલા બધા ટાઈપના બધા અલગ અલગ પ્રમાણે બધા વિષયો ને બધું આપણે વિસ્તૃત થાય છે. આ જે ભૌતિક દુનિયા છે કન્ટિન્યુઅસલી એવર એક્સપાન્ડિંગ છે અને કન્ટિન્યુઅસલી એવર ચેન્જિંગ છે. અને જેમ જેમ એ વધે છે અને જેમ જેમ એ ચેન્જ થાય છે, એમાં કેટલી બધી નવી નવી ચીજ વસ્તુઓ આવતી જાય છે, નવા નવા આવિષ્કારો આવતા જાય છે, નવા નવા અલગ અલગ ટાઈપના માણસો આપણને જોવા મળે છે, નવી નવી અલગ અલગ ટાઈપની જગ્યાઓ બધી થાય છે. આપણે ક્યારેક આપણે કોઈ જગ્યા વિશે ઓછું સાંભળ્યું હોય, પછી અચાનક આપણને ત્યાં જોઈએ કે કેવી સરસ મજાનો ટુરિસ્ટ સ્પોટ બની ગયો છે. એટલે કે આવી રીતે બી બધું આપણને ઘણું બધું કન્ટિન્યુઅસલી ચેન્જ થતું રહે છે. અને એ જ પ્રમાણે આપણા જે ઇન્દ્રિયોના વિષયો છે એમાં અલગ અલગ રીતે બધા પ્રવૃત્ત થતા હોય છે. એટલે કે આપણે શું, જેમ કે વાંદરાની જેમ એક ડાળીમાંથી બીજી ડાળી, બીજી ડાળીમાંથી ત્રીજી ડાળી, એટલે આપણા જે વિષયો છે, આપણા ઇન્દ્રિયોના વિષયો બધા એ પ્રમાણે અલગ અલગ રીતે આપણે ઈચ્છાઓ કેળવીએ છીએ. કોકને મળવાની ઈચ્છા, કોઈ જગ્યાએ જવાની ઈચ્છા, અથવા તો કોઈ વસ્તુ પ્રાપ્ત કરવાની ઈચ્છા, આવા બધા જે અલગ અલગ આપણા ઈચ્છાઓ થતી જ હોય છે. ઈચ્છાઓનો કદી આપણને નાશ થતો નથી. જે પ્રમાણે આપણા મનમાં વિચારો આવે છે સાગરના મોજાની જેમ, એવી જ રીતે આપણા મનમાં ઈચ્છાઓ કંઈક ને કંઈક નવી હંમેશા પ્રગટ થતી જ રહેતી હોય છે, કે આમ કરી લો, ઓલું કરી લો, આને મેળવી લો, વહેજાવ, એ રીત બધું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ તેની ડાળખીઓ ઇન્દ્રિયોના વિષયો છે. પછી કહે છે કે આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે અને તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. તો હવે જે મૂળિયા નીચે જાય છે એ શેનાથી બંધાયેલા છે? તો કે ભાઈ આપણા કર્મોથી જ. આપણે કંઈક ને કંઈક એવા આપણે કર્મો કર્યા હોય, અથવા કેવી રીતે આપણે બિહેવ ને બધું કર્યું હોય, જેનાથી કરીને આપણે નીચેની તરફ બી આપણે અધોગતિ બી કરીએ છીએ, અથવા અધપતિત બી થાય છે આપણી આત્મા, અને આપણે હોઈ શકીએ તો અસુરી યોનિમાં, અથવા તો આપણે એ પ્રમાણે નીચેના લોકમાં આપણે જન્મ અથવા પ્રાપ્ત કરી શકીએ, અથવા એ રીતે ટાઈપની આપણને યોનિમાં જન્મ મળી શકે. જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ગયા અધ્યાયમાં બી સમજાવ્યું કે જે તમો ગુણમાં જીવે છે અને મૃત્યુ પામે છે, એ લોકો પશુ યોનિમાં જન્મ પામે છે. એટલે કે આ રીતે આપણા મૂળિયા આપણે નીચે જાય છે.
અને ઇનડાયરેક્ટલી કહીએ તો એનો રીઝન બી શું છે? ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રમાણે કહે છે, માનવ સમાજના સકામ કર્મોથી, એટલે કે આપણે આપણો પોતાનો જ ખાડો આપણે પોતે ખોદીએ છીએ નીચે જવા માટે, આપણે આપણા જ કર્મો દ્વારા ને બધું પ્રમાણે, કે જેથી કરીને આપણને નીચેની યોની પ્રાપ્ત થાય છે. અને એવી જ રીતે જો સારા કર્મો કર્યા હોય તો આપણે ઉપરની તરફ બી આપણે જઈ શકીએ છીએ. હવે આ બધું સમજાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે ત્રીજા અને ચોથા શ્લોકમાં કહે છે કે આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. ડેફિનેટલી એકચ્યુઅલમાં છે નહીં. જે પ્રમાણે આપણે મૃગ જળ છે અથવા તો જે રીતે આપણે નદીના કિનારે ઉભા હોઈએ અને આપણે પ્રતિબિંબ જોઈએ એવી ટાઈપનો આપણને આભાસ અથવા એવી રીતે થઈ શકે. એટલે કે આ જે શું છે, આ ભૌતિક દુનિયામાં જે કાંઈ પણ આપણને જે બધું દેખાય છે ને, એ બધો એક જાતનો છે ને આભાસ જ છે આપણો. એ રીતે બી આપણે લઈ શકીએ. કાંઈ ચીજ સાચી નથી, કોઈ ચીજ આપણે ફેક્ટ નથી અથવા તો સત્ય નથી, અને કોઈ ચીજ આપણી સાથે બી આવવા નથી. બધું અહીંયાનું અહીંયા જ રહી જવાનું છે આપણે. એટલે કે એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. તમે જે કાંઈ પણ ચીજ લ્યો, જે કાંઈ પણ મનુષ્યને મળો, જો કોઈ જગ્યાએ જાઓ, શું તમે એની સાથે હંમેશા રહેવાના છો? અને માની લો હંમેશા રહેવાના બી હો તો શું તમે એને સાથે લઈ જવાના છો? એટલે કે બધું એક છે ને ટેમ્પરરી આપણો આભાસ છે. જેમ આપણે મૃગજળ પાસે જઈએ અને પછી ખબર પડી જાય કે કાં તો દૂર દૂર ઠેલાતું જાય, કાં તો પછી આપણને લાગી જાય કે બે એકચ્યુઅલમાં ફેક્ટમાં છે નહીં. તેવી જ રીતે આ બધી ચીજ વસ્તુ જે આપણે ઈચ્છાઓ બધી કેળવીએ છીએ, ઈચ્છાઓને તૃપ્તિ કરીએ છીએ, શરીર તૃપ્તિ કરીએ છીએ, એ બધી પ્રમાણે જે આપણે ટેમ્પરરી થાય છે, પણ પછી શું આપણી ઈચ્છાઓ દૂર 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 પાછી ઠેલાતી જાય છે અને આગળ ને આગળ વધતી જાય છે, અને એ આપણને ખેંચે જ રાખે છે, ખેંચે જ રાખે છે. અને અંતકાળે પછી આપણો સમય બી આવી જાય છે, ત્યાં સુધી બી આપણી ઈચ્છાઓ બધી પૂરી થતી નથી, અને એવા ને એવા જ આભાસમાં આપણે આખું જીવન આપણે કાઢી શકીએ છીએ, કાઢી નાખીએ છીએ આપણે. એટલે કે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એકચ્યુઅલમાં આવું કોઈ આપણે છે નહીં આપણે, કે જેની આપણે અનુભૂતિ કરી શકીએ, કે સાચું સુખ, સાચો પ્રેમ નહીં બધું આપણને કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે અને આધાર ક્યાં છે. એટલે કે આપણે આ જે આ ભૌતિક દુનિયા જે છે, આપણને આ ક્યાંથી શરૂઆત થઈ, આનો અંત ક્યાં છે, ક્યારે છે, કેવી રીતે થશે, બધી ચીજ આપણને કોઈ જાણતા નથી. અને ઇવન જેમ અત્યારે અવકાશમાં આપણો જે પૃથ્વીનો ગોળો જે કન્ટિન્યુઅસલી સૂર્યને પ્રદક્ષિણા બી ફરે છે, એનો આધાર અથવા તેને સપોર્ટ બી કોણ કરે છે, આ બધી ચીજનું આપણને જ્ઞાન હોતું નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે. પરંતુ પછી કહે છે કે મનુષ્ય આ શુદ્ધ દ્રઢ મૂળવાળા વૃક્ષને, એટલે કે એના જે મૂળિયા જે છે એકદમ શુદ્ધ દ્રઢ છે, એટલે કે એકદમ પાવરફુલ છે. આપણે એક કોઈ બી આપણે ઝાડ લઈ લઈએ, બહુ 200, 500, 1000 વર્ષોના જૂના બી એવા ઘણા બધા ઝાડો છે આપણા સૃષ્ટિમાં, અને કે જેના મૂળિયા કેટલા પાક્કા હોય છે. તો આ જે ભૌતિક પ્રકૃતિ છે એ તો અનાદિકાળથી ચાલી આવે છે. જે પ્રમાણે એનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે, કોઈને ખબર જ નથી. તો એના મૂળિયા કેટલા બધા પાક્કા હશે આપણે સમજી શકીએ છીએ આપણે. અને એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે શુદ્ધ દ્રઢ મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્રો વડે નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. એટલે કે આપણે શું છે, વિરક્તિ એટલે કે બી બધા મોહ માયા આકર્ષણમાંથી આપણે અલિપ્ત થઈ જવું, આપણે અળગું થઈ જવું, અથવા તો મનમાંથી આપણે ખરી પડવા, એ રીતે આપણે એવો દ્રઢ નિશ્ચય કરવાનો છે અને એક ઝાટકેને કાપી નાખવાનું છે. જે પ્રમાણે આ ફોટામાં જોઈ શકો છો, આવા પ્રમાણે આવા ગમે તેટલા સુદળવાળા ઝાડ હોય તો પણ આજકાલ એવા બધા પાવરફુલ વેપન આવી ગયા છે કે એક ઓલામાં આખું ઝાડને કાપી શકે છે. તો આપણે પણ શું છે, આપણા દ્રઢ નિશ્ચય વડે આપણે આ જે ભૌતિક દુનિયાના બધા મોહ માયા અને આકર્ષણ છે એનાથી આપણે વિરક્તિ કેળવવી જોઈએ, અને એકદમ દ્રઢ નિશ્ચયપણે આપણે એને કાપી નાખવું જોઈએ. હવે આના સંદર્ભમાં હું આપને એક ચીજ કહીશ કે આપણે મહાત્મા ગાંધીજી છે, એમણે ભગવદ્ ગીતા ઉપર બહુ સરસ મજાનું ભાષ્ય લખેલું છે, અને એ ભાષ્યનું નામ છે એમનું અનાસક્તિ યોગ. અને એ અનાસક્તિ યોગ ભાષ્યમાં એમણે કીધેલું છે કે જો આખી ભગવદ્ ગીતાને આપણે ફક્ત એક શબ્દમાં જો વર્ણવી હોય તો એ શબ્દ કયો, તો એમના પ્રમાણે એ શબ્દ છે આપણે અસંગ. એટલે કે અસંગ શેનાથી કેળવવાનો, તો કે આ જે ભૌતિક દુનિયાના મોહ માયા આકર્ષણ ને બધું જે છે આપણે એનાથી આપણે અસંગ કેળવવાનો છે. અને પણ આપણા દ્રઢ નિશ્ચયપૂર્વક આપણે અસંગ કેળવીને એનાથી આપણે વિરક્ત થવાનું છે, અથવા એનાથી આપણે અળગું થવાનું છે. એ રીતે પણ એ ભાષ્યમાં વર્ણવેલું છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ ચોથા શ્લોકમાં આપણને કહે છે ત્યાર પછી તેણે એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહેશે નહીં. માની લો એ બધું કરી બી નાખ્યું આપણે, પછી શું કરવાનું હવે આપણે? તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને લક્ષ્ય આપે છે. એટલે કે આપણા જીવનનું લક્ષ્ય ભગવાન આપણને અહીંયા શ્રી કૃષ્ણ દેખાડે છે કે તેણે એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછું આવવાનું રહેશે નહીં, અને ત્યાં તેણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ કે જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે તેમજ વિસ્તાર પણ થાય છે.
તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ શ્લોકમાં આપણને આપણા જીવનનું લક્ષ્ય બતાવે છે. સૌ પ્રથમ આપણને જાણી ગયા આપણે કે ભાઈ આપણું ઉદ્ભવ સ્થાન ક્યાંથી છે, આપણે કેવી રીતે આપણે બધા ઉદ્ભવેલા છે. ભગવાન શ્રી કૃષ્ણ આપણને કીધું બધાનો બીજ પ્રદાતા પિતા પણ હું છું, એવી રીતે. પછી અહીંયા આવ્યા પછી હવે આપણે શું કરવાનું છે, તો એ પણ આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ મારા ધામમાં પાછું આવવાનું છે અને ત્યાં આવીને પછી પાછું જવાનું નથી. એટલે કે આપણું જીવનનું લક્ષ્ય આપણને અહીંયા મળી જાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ત્રીજા અને ચોથા શ્લોકમાં આ ભૌતિક દુનિયાથી કેવી રીતે આપણે વિરક્ત થવું જોઈએ અને એ વિરક્ત કર્યા પછી આપણે શું કરવું જોઈએ એ આપણને સમજાવે છે. હવે આપણે જોઈએ કે ભાઈ માની લો આપણે ભગવાનના જે ધામમાં જવાનું છે આપણે, એટલે કે એ ધામનો આપણે આઈડિયા લઈએ આપણે, કે જેમ આપણે શું છે અત્યારે જ્યાં રહેતા કરતા હોઈએ આપણે ત્યાંથી બી ક્યારેક ક્યારેક આપણે માની લો ઘર ચેન્જ કરવાનું હોય તો આપણે શું કેટલું બધું સર્ચ કરીએ છીએ આપણે કે ભાઈ લોકેશન ક્યાં છે, કેટલી જગ્યાએ આવેલું છે, માર્કેટ ક્યાં છે, ટ્રાન્સપોર્ટેશન ફેસિલિટી ક્યાં છે, મારી ઓફિસ કેટલી દૂર, સ્કૂલ કેટલી દૂર, મારા શાકભાજી માર્કેટ ક્યાં છે, એન્ટરટેનમેન્ટ સેન્ટર ક્યાં છે, આ બધું ચીજ આપણે જોઈએ છે કે નહીં, કે ભાઈ બધું કેવી રીતે ક્યાં ક્યાં આવેલું છે. તો હવે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે ધામમાં આપણને પહોંચવાનું કહે છે તો એ ધામ પ્રત્યે બી આપણે થોડો ઘણો આઈડિયા લઈ લઈએ આપણે કે ભાઈ આપણે આધ્યાત્મિક વિશ્વ અને ભૌતિક જગત બે વચ્ચે ફરક શું છે. આપણે અત્યારે જ્યાં રહીએ છીએ એ આપણું અભૌતિક જગત છે અને હવે આપણે જ્યાં જવાનું છે, જે સ્થાને આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એવી સ્થાનનો ખોજ કરી ત્યાં આવવાનું છે અને ત્યાંથી પછી આવ્યા પછી આપણે પાછું આવવાનું નથી પૃથ્વીલોકમાં. તો એ જે ધામ છે ભગવાનનું એ આપણે આધ્યાત્મિક વિશ્વ છે આપણે. તો આ બે વચ્ચે આપણે એક ટેબ્યુલર ફોર્મમાં ડિફરન્સ જાણી લઈએ કે ભાઈ શું છે આપણે. સૌ પ્રથમ તો આધ્યાત્મિક વિશ્વ છે કાયમી છે આપણે, અને આ ભૌતિક જગત છે આપણને અત્યારે ફિઝિકલ એક્ઝિસ્ટન્સ તરીકે આપણને દેખાય છે એટલે આપણે એને સમજીએ છીએ કે ભાઈ આ વાસ્તવિક છે, પરંતુ શું છે એ અસ્થાયી છે, એટલે કે ટેમ્પરરી છે. એ એક જાતનો આપણો આભાસ છે, જેમ પ્રમાણે એનું મૃગજળ છે ને આપણે એ પ્રમાણે, અથવા તો આપણે જે ઊંધું ઝાડ છે એ પ્રમાણે, કે ભાઈ આપણો આભાસ છે અને એને જ આપણે વળગીને અત્યારે અહીંયા રહેલા છે અને આનો પણ આપણે પ્રલય થવાનો છે અને ફરીથી પાછું સર્જન ને બધું થવાનું છે. એટલે કે એ પ્રમાણે અસ્થાયી છે, સ્થાયી નથી. જ્યારે આધ્યાત્મિક વિશ્વ છે એ પરમાનન્ટ છે આપણે એવી રીતે. પછી આપણે જોઈએ કે ભાઈ આધ્યાત્મિક વિશ્વમાં આપણે સાચો પ્રેમ છે અને અહીંયા જે છે આપણે ખાલી આપણે વાસના છે આપણે, અને ત્યાં ડેફિનેટલી સાચો પ્રેમ છે એટલે ત્યાં સાચું સુખ બી છે. અને અહીંયા જે બધું જે સુખ છે આપણને ટેમ્પરરી સુખ મળે છે. આપણે ઇન્દ્રિય તૃપ્તિ અને ઇન્દ્રિય શરીર સુખ માટે જે કાંઈ પણ મેળવવાની ઈચ્છા કરી આપણને મળી ગયું, ટેમ્પરરી આપણને સુખ મળ્યું, ફરીથી પાછું આપણને ક્યારેક ઈ જ ચીજ આપણું દુઃખનું કારણ બની જાય છે અથવા તો પછી એનાથી બોર થઈને પાછું આપણને બીજું ચીજમાં ઇન્ટરેસ્ટ લાગે છે આપણને. પછી જે અહીંયા બધા સંબંધો છે જ્યાં સાચો પ્રેમ ન હોય, સાચું સુખ ન હોય, તો એ પ્રમાણે અહીંયા જે બધા સંબંધો છે પણ બધા કામચલાઉ સંબંધો છે. પણ આપણે આધ્યાત્મિક દુનિયામાં સાચો પ્રેમ છે અને સાચું સુખ છે એટલે બધા સંબંધો બી આપણે સાચા છે. અને આ રીતે આપણે જોઈ શકીએ છીએ કે હંમેશા આપણે મોસ્ટલી આપણે ડિસસેટિસ્ફેક્શન નો ભાવ આપણા અંદર રહેલો હોય છે, અથવા તો સંપૂર્ણ રીતે આપણને સંતોષ છે અને કોઈ બી ચીજથી આપણને થતો નથી. આપણે હંમેશા છે ને અસંતોષ અથવા તો આપણે અતૃપ્તિ આપણે બધી જગ્યાએ આપણે વ્યક્ત કરીએ છીએ. બહુ ટેમ્પરરી ક્યારેક આપણને સંતોષ જેવો અનુભવ થાય છે, બાકી નહીં તો હંમેશા આપણે અસંતોષી જ રહીએ છીએ અને એના કારણે આપણે હંમેશા ઉદાસ બી રહીએ છીએ. જ્યારે આધ્યાત્મિક જગતમાં આપણને જો સાચો પ્રેમ, સાચું સુખ અને સાચો આનંદ મળતો હોય અને બધા સંબંધો બી સાચા હોય, કારણ કે આપણો નિત્ય સંબંધ શું છે, આત્માનો નિત્ય સંબંધ એટલે કે ભગવાનના દાસ તરીકે, ભગવાનના આપણે નિત્ય દાસ તરીકે રહેવાનો છે અને એ જ આપણો સાચો સંબંધ છે આપણી આત્માનો. તો પછી એ જ્યારે એને મળી જાય ત્યારે એને કેટલો આપણને કોઈ જાતનો કોઈ ઉદાસી જેવું ન રહીએ અને આપણને આનંદ મળે, સત્ય ચિત્ત આનંદ જેવું. અને ડેફિનેટલી આપણે અહીંયા ભૌતિક દુનિયામાં 4 વાસ્તવિક સમસ્યાઓ જે છે કે ભાઈ જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, એ હંમેશા જ રહેવાનું છે. ગમે તેટલું સાયન્સ આગળ વધી જાય તો પણ એ મૃત્યુને આપણને રોકી નથી શકવાનું. જ્યારે આવશે એ આપણને લઈ જ જવાનું છે આપણને. અને ઇવન આપણે ઓલ્ડ એજ ને પણ ગમે તેટલા ક્રીમ લગાડી લઈએ કે ગમે તેટલા એવા બધા આપણે દવાઓને બધું લઈ લઈએ, ગમે તેટલા ફેશિયલ કરાવીએ, તો એ આપણે ઓલ્ડ થવાના જ છીએ, બુઢા થવાના જ છીએ આપણે. અને બુઢા પ્રમાણે આપણે બધી અલગ અલગ બીમારીઓ ને બધું પણ આપણને આવવાનું જ છે. એટલે કે આ બધી તકલીફોને કોઈ આપણે ગમે તેટલું સાયન્સ આગળ વધે તો એને સંપૂર્ણ રીતે નાબૂદ કોઈ કરી શકવાનું જ નથી આપણે. જ્યારે શું છે આધ્યાત્મિક દુનિયામાં આ 4 વાસ્તવિક સમસ્યાઓ બધી ગેરહાજર હોય છે આપણે. હવે આપણે તમે કહેશો કે ભાઈ આપણા જે બધા અહીંયા સંબંધો, પ્રેમ, સુખ, આ બધું જે છે એ શું બધું આપણને કામ ચલાવ, બધું ટેમ્પરરી, બધું ખોટું છે, બધું વાસના જ છે આપણે શું? તો એના સંદર્ભમાં છે ને એક આપણને દાખલો આપીશ.
બધાને ઓછો બંધ બેસતો બી હશે ને કોકને વધારે બંધ બેસતો બી હશે, પણ આપણે પર્સનલ નથી લેવાનો, પણ જસ્ટ એક દાખલા રૂપી સમજીએ કે આપણને કેવી રીતે આ બધા આપણે સંબંધો આ બધું જે છે ને બધું ટેમ્પરરી અને કંઈક ને કંઈક આપણા ઇન્ટરેસ્ટ માટે હોય છે અથવા તો કોઈક પર્પઝ માટે હોય છે. એટલે પછી આપણને જયારે ખતમ થઈ જાય ત્યારે પણ આપણા મનમાંથી બધું વયું જાય છે. આપણે કહીએ છીએ બી લાગણી છે, પ્રેમ છે, પણ એ બધું છે ને આમ ટેમ્પરરી જેવું હોય છે. તો આપણે એક નાનકડા દાખલા રૂપે સમજ લઈએ કે જેમ કે માની લો એક છોકરો અને છોકરી હતા આપણે, અને બંનેના વિવાહ હજી નથી થયા પણ વિવાહ થવાના હતા આપણે. પણ વિવાહ પહેલા એ લોકો શું છે કે ભાઈ એકવાર ગાર્ડનમાં ફરવા જાય છે. હવે ગાર્ડનમાં ત્યારે શું છે બંનેના હાથમાં હાથ રાખીને એ લોકો સાથે પગલાથી પગલા મિલાવીને આવી રીતે સરસ રીતે આગળ વધે છે ગાર્ડનમાં ફરતા ફરતા. અને જયારે ગાર્ડનમાં ફરતા ફરતા હોય છે ત્યારે શું છે છોકરાને આગળમાં એક છે ને કાંટો દેખાય છે. તો ત્યારે શું કરે છે છોકરો કે ભાઈ છોકરીને કે છે ઊભી રહે, પોતે આગળ જાય છે, કાંટો કાઢી લે છે અને ફરીથી પાછો એનો હાથ પકડીને કે છે હવે ચાલીએ આપણે. એટલે કે એને ત્યારે એ પ્રમાણે હતું કે ભાઈ એને કાંટો લાગી ન જાય ને એવી રીતે. પછી હવે ચાલો બંનેના વિવાહ થઈ જાય છે આપણે. વિવાહ થઈ જાય પછી પાછા ફરીથી લોકો 2-5 વર્ષે એકવાર ગાર્ડનમાં ફરીથી પાછા ફરવા આવે છે. ત્યારે ફરવા આવે છે ત્યારે પણ એ જ પ્રમાણે શું છે કે ભાઈ હવે ત્યારે શું છે કે ભાઈ હાથમાં હાથ થોડો ઓછો હતો અને બંને થોડા ઘણા સાથે સાથે ચાલતા હતા અથવા થોડા ઘણા આગળ પાછળ બી ચાલતા હતા અથવા તો ચાલવાની સાથે સાથે ચાલવાનો પ્રયત્ન કરતા હતા. એ પ્રમાણે ચાલે છે. વાતો કરવાનું તો ઓછું જ થઈ ગયું તે પ્રમાણે. અને ત્યારે પણ એ છોકરાને કાંટો દેખાય છે. ત્યારે શું છે એ કઈ બોલતો નથી આપણે, અને એ શું કરે છે સાઈડથી પોતે નીકળી જાય છે. અને હવે છોકરી પાછળ આવે છે, તરત એનો પગ કાંટા ઉપર પડે છે અને જોશથી આઉચ કરીને અને નીચે બેસી જાય છે. અને ત્યારે શું કે ભાઈ ઓકે ખ્યાલ રાખવો જોઈએ ને, જોવું જોઈએ ને બરાબર, એમ કરીને પછી નીકળી જાય છે આગળ પ્રમાણે. હવે પાછું માની લો થોડા વર્ષો જાય છે, 15-20-25 વર્ષ થઈ ગયા છે અને બંનેની ઉંમર થઈ ગઈ છે અને પાછા માની લો એ જ ગાર્ડનમાં ફરવા આવે છે. ત્યારે શું છે કે ભાઈ એ છોકરાને પાછો એક કાંટો દેખાય છે. હવે ત્યારે કાંટો દેખાય છે તો એ પ્રમાણે પોતાની હેબિટ પ્રમાણે પોતે તો સાઈડથી નીકળી જાય છે. અને પાછી એ જ પ્રમાણે છોકરી આપણે કે વૃદ્ધ સ્ત્રી હતી એમને પાછો એ પગમાં કાંટો લાગે છે અને ત્યારે તો સહન નથી થતું એટલે એકદમ જોશથી નીચે બેસી જાય છે અને મનમાંથી ચીજ બી પડી જાય છે. ત્યારે શું કે ભાઈ દેખાતું નથી, બરાબર જોતી નથી, ગાર્ડનમાં કાંટા ન હોય તો બીજું શું હોય, ધ્યાનથી ચાલવું જોઈએ ને, જોઈને ચાલવું જોઈએ ને. એટલે આવી બધી કમેન્ટો બી ઉપરથી થાય છે આપણે. અને કાંટો નીકાળવાની તો વાત જ દૂર રહી કે ભાઈ એ તો ચાલો ભૂલાય જ ગયું, પણ પેલા તો શું આવા બધા કમેન્ટો નીકળી ગઈ કે ભાઈ જોઈને ચાલવું જોઈએ, ધ્યાનથી ચાલવું જોઈએ, કાંટો જોઈને બીજું શું હોય, જોતી નથી જોઈ રીતે. એટલે કે તમે જોઈ શકો છો જેમ જેમ સમય ને બધો પાસ થાય છે આ બધું જ આપણે કહીએ ને કે ભાઈ સાચી પ્રેમ, સાચી લાગણી, સાચી સુખ આ બધું શું છે એક જાતનું ટેમ્પરરી જેવું થઈ જાય છે. પછી આપણે છે ને એ બધાને ઢેડે રાખતા હોઈએ છીએ આપણે. ઠીક છે ચાલો ને હવે જ્યાં સુધી છીએ ત્યાં સુધી બધા આપણે કરીએ. બાકી એકચ્યુઅલમાં છે ને આપણને એટલો આપણને સેટિસ્ફેક્શન ભાવ કે બધું બી છે ને આપણને મળતું નથી અને એ પ્રમાણે આપણે ઉદાસીન ને બધું બી રહીએ છીએ. આ જસ્ટ એક દાખલા તરીકે આપણે સમજ્યા, થોડો રમૂજી દાખલો બી હતો એટલે એ રીતે. પણ અધરવાઇઝ આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ આપણને ટેમ્પરરી બધું ભૌતિક દુનિયામાં બધું હોય છે. ત્યારે આધ્યાત્મિક જગતમાં બધી ચીજ સાચી હોય છે કારણ કે આપણે ભગવાન શ્રી કૃષ્ણ સાથે આપણે એટેચ થઈ જઈએ છીએ, એમના જ આપણે અંશરૂપી છીએ એ રીતે. તો હવે આ સમજ્યા પછી હવે આપણે જોઈએ 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે જે મનુષ્ય મિથ્યા પ્રતિષ્ઠા એટલે કે ફોલ્સ ઈગો, અહંકાર ખોટો, મોહ તથા કુસંગથી રહિત છે, જેઓ શાશ્વત તત્વને જાણે છે, જેઓ દુન્વયી કામવાસનાથી નિવૃત્ત થઈ ગયા છે, જેઓ સુખ દુઃખના દ્વંદ્વથી મુક્ત થયેલા છે અને જેઓ મોહ રહિત થઈને પરમેશ્વરને શરણાગત કેવી રીતે થવું તે જાણે છે, તેઓ શાશ્વત પદને પામે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહી તો દીધું કે ભાઈ ચાલો આપણે એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી ફરીથી પાછું આવવું જોઈએ નહીં. તો હવે માની લો આપણે ઈશાનની શોધ બી કરી લીધી. આપણને ત્યાં શું શું ફેસિલિટીઝ મળશે, શું શું એમ્યુનિટીઝ મળશે એ બી આપણે જાણી લીધું કે સાચો પ્રેમ છે, સાચું સંબંધ છે, સાચી લાગણી છે, હંમેશા આનંદ છે, બધું મળે છે. તો હવે માની લો આપણે કોઈ જગ્યાની આપણે પસંદગી કરી લીધી કે ચાલો હવે આ જગ્યાએ મારે જવું છે આપણે. તો હવે એ જગ્યાને માની લો આપણે ત્યાં પહોંચવા માટે બી શું આપણી એલિજિબિલિટી હોવી જોઈએ ને, આપણું બજેટ હોવું જોઈએ ને બધું,
એ પ્રમાણે તો અહીંયા શું છે, આપણને એક એલિજિબિલિટી કન્ડિશન અથવા જે ક્વોલિફિકેશન ક્રાઇટેરિયા છે આપણે કે કોણ એ શાશ્વત ધામને શાશ્વત પદને પામી શકે છે, એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા વર્ણવે છે કે એ ધામમાં પહોંચ્યા પહેલા આટલી આપણે એલિજિબિલિટી કન્ડિશન અથવા લાયકાત આપણે કેળવવી પડશે, તો આપણે એ શાશ્વત પદને પામી શકશું. એના માટે શું, તો કે ભાઈ આપણે ખોટો અહંકાર, મન, મોહ, માયા, આકર્ષણ, આ બધું જે છે આપણે ભૌતિક દુનિયાના, એ બધા આપણે સંપૂર્ણ રીતે આપણા મનમાંથી ખરી જવા જોઈએ આપણે. પછી એવી રીતે આપણે સુખ દુઃખ બધાને આપણે સંભાવ રીતે જોઈએ, બધામાં આપણે એક આત્માનો આપણે વાસ જોઈએ, આપણો અહંકાર એકદમ સદંતર રીતે નાશ પામેલો હોય, આપણે નામ સરખું બી નો આપણે અહંકાર હોય આપણામાં, સાથે સાથે આપણે બધી જે કામ વાસનાઓ ને બધું જે હોય પણ એમાંથી આપણે નિવૃત્તિ કરી લીધી હોય, અને એ રીતે આપણે એનાથી અળગા રહેલા હોઈએ, અને જે બધા દ્વંદ્વો અને બધું જે આપણા મોહ માયા ને બધું છે બધાથી આપણે અલિપ્ત થઈ ગયા હોય, અથવા તો બધા મનમાં આપણે ખરી ગયા હોઈએ, ત્યારે જઈને શાશ્વત પદને આપણે પામી શકીએ અથવા તો આપણી લાયકાત કેળવી શકીએ. એટલે કે આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એલિજિબિલિટી કન્ડિશન્સ આપણને પહેલા સમજાવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 6થા શ્લોકમાં કહે છે કે મારું તે ધામ. હવે ભગવાન શ્રી કૃષ્ણ એના ધામને વર્ણવે છે કે એનું ધામ કેવું છે આપણે, એટલે કે મારું તે પરમ ધામ ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે અને ન તો અગ્નિ કે વીજળી દ્વારા. તમે કહેશો કે આ કેવું, અહીંયા તો હું સરસ મજાનું એસીમાં લઉં છું, કુલરમાં રહું છું, જે પ્રમાણે ઠંડક જોતી એ પ્રમાણે બધી મેન્ટેન કરું છું, તો પછી ત્યાં જઈને હું શું કરીશું એવી રીતે. તો કે ભાઈ ત્યાં એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણે શું કીધેલું છે કે ભાઈ મારો તે ધામ ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત છે. અહીંયા તો આપણને સનલાઇટ જોવે છે, મૂનલાઇટ જોવે છે, બધું જોવે છે આપણે. તો આ રીતે, અને ત્યાં અગ્નિ હશે નહીં, વીજળી નહીં હશે, લાઇટ નહીં હશે, પંખા નહીં હશે, એસી નહીં હશે, કુલર નહીં હશે, તો કેવી રીતે આપણે ત્યાં રહીશું? તો એનું પણ આપણે સમજી લઈએ કે ભગવાનનું જે ધામ છે ને, ત્યાં સૌપ્રથમ તો કોઈ સૂર્ય, ચંદ્ર, અગ્નિ, કુલર, એસી કન્ડિશનની કોઈની કઈ જરૂર પડતી નથી, કારણ કે ત્યાં બધી છે ને દિવ્ય આત્મા બધી રહે છે આપણે. અને એ જે આત્મા છે ને એટલી પોતાનામાં એટલી તેજિત છે, એનું પોતાનું તેજ એટલું છે કે ભાઈ એના સૂર્ય અને ચંદ્રના પ્રકાશની કઈ જરૂર રહેતી નથી, કારણ કે સૂર્ય અને ચંદ્રના પ્રકાશનો સોર્સ બી તો કોણ છે, તો કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે. અને જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ સાથે રહેતા હોય તો પછી એને સૂર્ય અને ચંદ્રની શું કામ જરૂર પડે? સૂર્ય અને ચંદ્રની તો આપણને જરૂર પડે છે, કારણ કે આપણે અહીંયા ભૌતિક દુનિયામાં અંધકારમય દુનિયામાં જીવીએ છીએ, એટલે આપણને પ્રકાશ માટે સૂર્યની જરૂર પડે છે, આપણને ઠંડી માટે આપણને ચંદ્રની બધાની જરૂર પડે છે. બાકી ત્યાં તો બધી એટલી તેજિત આત્મા છે અને બધી દિવ્ય આત્મા છે કે જેને સૂર્ય ચંદ્રની જરૂરત જ નથી. એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સૂર્ય ચંદ્રના પ્રકાશિત દ્વારા નથી, પણ પોતાના એટલે કે સેલ્ફ ઇલ્યુમિનેશન દ્વારા જ પ્રકાશિત છે, અને ના તો અગ્નિ કે વીજળી દ્વારા, કારણ કે ત્યાં બધું શું છે, અજવાળું જ અજવાળું છે, બધી જ્ઞાની આત્મા છે, બધી દિવ્ય આત્મા છે, એને તો અંધારું છે જ નહીં ત્યાં આપણે, તો પછી એને સૂરજને બધાની બી શું જરૂર? એટલે કે આ રીતે આપણે સમજવાનું છે. પછી કે છે કે જે મનુષ્ય ત્યાં પહોંચી જાય છે તેઓ આ ભૌતિક જગતમાં ફરી કદી પછી આવતા નથી, એટલે કે પછી પરમાનન્ટલી ત્યાં જઈને રહે છે, એનું પરમાનન્ટ એડ્રેસ થઈ જાય છે. આપણે જેમ ક્યારેક એપ્લિકેશન ફોર્મમાં ભરતા હોઈએ છીએ ને કે ભાઈ આપણું પ્રેઝન્ટ એડ્રેસ અથવા તો લોકલ એડ્રેસ, અને પછી એક નીચે હજી હોય છે આપણું પરમાનન્ટ એડ્રેસ. તો આપણું બધાનું પરમાનન્ટ એડ્રેસ છે ને ઈ જ છે આપણે, અને આ બધું તો આપણું છે ને ભૌતિક દુનિયા બધાનું લોકલ એડ્રેસ છે, ટેમ્પરરી એડ્રેસ છે આપણે. તો એને ડેફિનેટલી જયારે આપણે પરમાનન્ટ એડ્રેસમાં પહોંચી જઈએ તો પછી આપણે શું કામ અહીંયા પાછા આવીએ કે જ્યાં આપણને સાચો પ્રેમ, સાચું સુખ ને સાચો આનંદ મળતો હોય, તો પછી કોઈ મૂર્ખું હોય કે પાછું આવે અહીંયા? આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 6થા શ્લોકમાં વર્ણવે છે એના પોતાના ધામ માટે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 7મા શ્લોકમાં કહે છે આ બધા જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. હવે આ જે સમજાવે છે ભગવાન શ્રી કૃષ્ણ, એક આપણે કહી શકીએ કે એક માતાની જે લાગણી હોય ને, એના પોતાના પુત્રો અને પુત્રી પ્રત્યે કેટલી સરસ એની લાગણી હોય, કારણ કે એનું પોતાનું જ અંશ છે, આપણે એમનામાંથી જ ઉદ્ભવેલું છે. આપણે પણ બધા એમનામાંથી, ભગવાન શ્રી કૃષ્ણમાંથી જ આપણે આવેલા છે, આપણું ઉદ્ગમ સ્થાન પણ ઈ જ છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને કે આ બધા જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે, એટલે કે બધા જ મારા પુત્રો પુત્રીની જ પ્રમાણે છે. અને બદ્ધ જીવનના કારણે તેઓ બધી જ 6 ઇન્દ્રિયોની કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મનનો પણ સમાવેશ થયો છે. એટલે કે 6 ઇન્દ્રિય એટલે કે 5 આપણે જ્ઞાનેન્દ્રિય પ્લસ મન, એવી રીતે 6 ઇન્દ્રિય ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. પણ આનો જે મેઇન ભાવાર્થ છે ને, એ ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ રીતે આપણને પ્રગટ કરે છે.
એના સંદર્ભમાં આપણે પેલા એક દાખલો લઈ લઈએ, જેમાં આપણે માતા હોય અને આપણે એના છોકરા છોકરીઓ જે હોય, જેમ કે સવારથી લઈને સાંજ સુધી બધી મહેનત કરતા હોય અને એ રીતે પોતાનું વ્યવસાય કે કાંઈ પણ ચલાવતા હોય અને સવારથી નીકળી જાય અને ઠેઠ રાતના થાકેલો પાકેલો ને બધું આવે, તો આવી રીતે શું છે, માતા બધું જોતી હોય, અનુભવતી હોય અને બધાનો ખ્યાલ હોય કે ભાઈ આ મારા જે પુત્રો ને બધા જે છે આખા દિવસમાં કેટલી મહેનત કરે છે, કેટલો સંઘર્ષ કરે છે, ખાવાનો ટાઈમ નથી રહેતો, ઘણી વાર આવી રીતે ઘણી વાર સુવાનું નથી જોતું, કાંઈક ને કાંઈક બધું ચાલતું જ હોય છે આ ભૌતિક દુનિયામાં ને બધામાં. તો એ જ રીતે છે ને ભગવાન પણ છે ને એ જ આપણને જોવે છે. આપણે બધા એમના જ અંશો છીએ. આપણે અહીંયા ભૌતિક દુનિયામાં આવીને બધું કરીએ છીએ શું? આ જ આપણે ઇન્દ્રિય તૃપ્તિની બધામાં આપણે લાગેલા છીએ. એના પછી આપણે કેટલો સંઘર્ષ કરીએ છીએ આપણે, અને અંતે આપણને મળે છે શું? આપણે જોઈએ તો આપણે શું સાથે લઈ જવાના છીએ, શું આપણી સાથે આવવાનું છે? કે છે ને કે ભાઈ કફનમાં કોઈ દી જેબ નથી હોતું, તો આપણને કાંઈ મળવાનું છે? એટલે કે જયારે માતા પછી એના છોકરાને કે ને બેટા આટલું બધું સ્ટ્રગલ, આટલું બધું કરીને શું ફાયદો છે? થોડું ઘણું જે છે આપણી પાસે બરોબર છે, એમાંથી શાંતિ માન ને. તો એ રીતે કહેતો હોય ને પ્રેમથી આપણને, એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અત્યારે આપણને કહે છે પ્રેમથી કે તને આ બધું તું કરે છે ત્યારે તને શું મળવાનું છે? તું શું સાથે લઈને જવાનું છે, કે શું તારી સાથે આવવાનું છે? પણ શું જે મેઇન કામ છે એના ઉપર ધ્યાન નથી જતું, અને આમાં ને આમાં જ આપણે ઘેરાયેલા રહીએ છીએ, બંધાયેલા રહીએ છીએ, સંઘર્ષ કરતા રહીએ છીએ. બધી જ રીતમાં આપણે ઇન્દ્રિયોના વિષયો જે પ્રમાણે કીધું ને ભગવાન શ્રી કૃષ્ણ, બધી ડાળખીઓ જે છે ઇન્દ્રિયોના વિષયો છે, એવી રીતે એમાં ને એમાં તૃપ્ત થયેલા રહીએ છીએ આપણને. પણ આપણને કોઈ જગ્યાએ સાચું સુખ, શાંતિ અને આનંદ મળતું નથી. એટલે કે આ શ્લોક દ્વારા છે ને ભગવાન શ્રી કૃષ્ણ પોતાની કરુણા અથવા પોતાનો જે પ્રેમ અથવા પોતાનો જે દયાનો ભાવ છે ને, એ બધા પોતાના અંશો તરફ પ્રગટ કરે છે કે આટલો બધો સંઘર્ષ ને બધું શું કરે છે, શું ફાયદો મળવાનો છે, એવી રીતે. પછી ભગવાન શ્રી કૃષ્ણ 8મા શ્લોકમાં આપણને કહે છે કે જેવી રીતે પવન સુગંધથી એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. હવે આ ચીજને સમજવા માટે બી આપણે એક દાખલો લઈએ. જેમ કે આપણે જાણી ગયા કે આપણું જે ધામ જે છે એ ત્યાં પહોંચવાનું છે. હવે માની લો કોઈ એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે જવું હોય, તો આપણે શું કેવી રીતે અલગ અલગ મોડ ઓફ ટ્રાન્સપોર્ટેશન હોય, અલગ અલગ ડિસ્ટન્સ પ્રમાણે. ક્યારેક ચાલીને જઈ શકીએ, ક્યારેક કોઈ નાનું વાહન લઈએ, સ્કૂટી લઈએ કે ટુ વ્હીલર લઈએ કે સાયકલ લઈએ, ક્યારેક આપણે ગાડી લઈએ પોતાની, અથવા તો ક્યારેક ટ્રેનથી જઈએ, ક્યારેક આપણે બોટમાં કે એમાં બી જઈએ જો એ પ્રમાણે આપણે ડિસ્ટન્સ કાપવાનું હોય તો, અને ક્યારેક આપણે ફ્લાઇટથી બી જઈએ. એટલે કે અલગ અલગ મોડ ઓફ ટ્રાન્સપોર્ટેશન થી લઈને આપણે આ એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈએ. તો હવે જયારે આ ધામમાંથી જે બીજું ધામ જવાનું છે, એમાં જે જવાનો જે મોડ ઓફ ટ્રાન્સપોર્ટેશન છે એ શું છે, એ પણ ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ રીતે આપણને વર્ણવે છે કે જેમ પવન સુગંધી, એટલે કે એમાં મોડ ઓફ ટ્રાન્સપોર્ટેશન શું થાય છે, આપણે પવન થ્રુ જ, એટલે કે આપણે ફ્લાઇટ જર્ની જ આપણે એ રીતે કમ્પેર કરી શકીએ આપણે. અને પવન સુગંધની એક સ્થળેથી બીજે સ્થળે જાય છે, એવી જ રીતે આપણી જે અંદર જે આત્મા જે છે, જે કદી નાશ નથી થતી, શરીર અહીંયા પડ્યું રહે છે આપણે ભૌતિક દુનિયામાં, અને આત્મા જે છે એટલે કે જીવ આ જગતમાં પોતાના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. એટલે કે હવે અહીંયા બીજી ચીજ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને કે આપણી જે માઇગ્રેશન પ્રોસેસ છે ને, આપણે એક આત્મા બીજા શરીરમાં જે પ્રવેશે છે એ આખી પ્રોસેસ સમજાવે છે. એમાં મોડ ઓફ ટ્રાન્સપોર્ટ શું છે, તો કે પવન રૂપી મોડ ઓફ ટ્રાન્સપોર્ટ છે. અને એ જયારે માઇગ્રેટ થાય છે, જેમ આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જયારે માઇગ્રેટ થઈએ, ત્યારે આપણી સાથે આપણે શું લઈ જઈએ, બધા એવા ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ્સ છે, આ છે તે છે, આપણી ચીજ વસ્તુઓ છે, થોડું ઘણું છે, એ બધું આપણે લઈને જઈએ ને. તો એ જ રીતે પણ જયારે એક આત્મા એક શરીરમાંથી જયારે બીજા શરીરમાં પ્રવેશે છે, ત્યારે માઇગ્રેટ જે થાય છે એની સાથે શું લઈ જાય છે, તો કે એના બધા જુદા જુદા ખ્યાલો. જેમ આપણે જાણી ગયા હતા 8મા અધ્યાયમાં મરતી વખતે જેવા જેવા ખ્યાલો હોઈએ, એવો જ આપણને નેક્સ્ટ જન્મ મળે છે. જેવા આપણા વિચારો હોય, જેવી આપણી અતૃપ્ત થયેલી ઈચ્છાઓ હોય, અથવા તો આપણે જેવા આપણા બધા કર્મો હોય, આ બધું ચીજ આપણે છે ને, જે આપણે કહે ને કે આપણે માલ સામાન લઈને જેમ જઈએ ક્યાંય બી બીજી જગ્યાએ, એવી રીતે આપણી આત્મા આ બધું ચીજ કેરી ફોરવર્ડ કરીને બીજા શરીરમાં પ્રવેશે છે. એટલે કે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ પ્રમાણે, એટલે કે આ મેકેનિઝમ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે છે અને તે પછી તેને ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે છે. એટલે કે જે પ્રમાણે બધા ભાવો, ખ્યાલો, અતૃપ્ત ઈચ્છાઓ, કર્મો, બધું જે મનસ્થિતિ, મરતી વેળા કેવી એને મનસ્થિતિ હતી, મરતી વખતે કેવું વિચારતો હતો, મરતી વખતે એના ભાવો કેવા હતા, એ બધું જ પોતાની સાથે બેગ બાંધીને લઈ જાય છે, અને પછી આપણે એ પ્રમાણે બીજું શરીર ગ્રહણ કરે છે.
અને આ કર્યા પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે બીજું શરીર ગ્રહણ કરે છે એમાં પણ એની કેવી રીતે બધી મેકેનિઝમો છે એ ભગવાન શ્રી કૃષ્ણ 9મા શ્લોકમાં આપણને ક્લિયર કરે છે. એટલે કે આ પ્રમાણે એ બધી ચીજ સમજાવ્યા પ્રમાણે જીવ બીજું સ્થૂળ શરીર ધારણ કરીને એટલે કે હવે બીજા શરીરમાં એ પ્રવેશી ગઈ છે આત્મા. અમુક પ્રકારના કાન, આંખ, જીભ, નાક તથા સ્પર્શેન્દ્રિય ત્વચા પ્રાપ્ત કરે છે કે જે મનની આસપાસ જૂથમાં એકત્ર હોય છે. એ રીતે ઇન્દ્રિય વિષયોના એક વિશિષ્ટ સમૂહને ભોગવે છે. હવે આ ચીજ સમજવા માટે આપણે જોઈએ કે આપણે જે બધી ઇન્દ્રિયો હોય છે એ મોસ્ટલી બધી આપણી ચહેરા ઉપર જ બધી આપણે હોય છે. તો હવે આપણે જ્યારે મનુષ્યનો આપણે જીવન પ્રાપ્ત કર્યો, શરીર પ્રાપ્ત કર્યું, ત્યારે આ પ્રમાણે આપણા ચહેરા ઉપર બધીને એવી રીતે હોય છે. હવે જ્યારે આપણે બીજું કોઈ માની લો શરીર પ્રાપ્ત કરતા હોઈએ તો એમાં બી શું છે કે બધામાં છે ને મોઢામાં છે ને એકત્રિત એટલે આજુબાજુમાં તમે જોજો આ 5 ઇન્દ્રિયો હોય છે. કોઈને એવું નહીં હશે કે ભાઈ આંખ ઉપરના બાજુમાં હોય અને કાન એકદમ નીચેના બાજુમાં હોય, આ રીતે મોઢું બીજી બાજુમાં હોય. એટલે કે બધા પ્રકારના જે છે ને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અમુક પ્રકારના કાન, આંખ, જીભ, નાક, સ્પર્શેન્દ્રિય પ્રાપ્ત કરે છે અને તે એક જ મનની આસપાસના જૂથમાં આપણે એકત્ર થયેલા હોય છે. હવે અમુક પ્રકારના મતલબ શું કે ભાઈ માની લો આપણે હાથીનું એક આપણે મોઢું લઈએ તો હાથીનું પણ એક જ મોઢા ઉપર જ આંખ, કાન ને બધું હોય શકે આપણા કાન આવા છે, હાથીના કાન સુપડા જેવા હોય, અથવા તો કોઈ બીજું શરીર ધારણ કરે તો એનો થોડો કાનનો શેપ બીજો હોય. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અમુક પ્રકારના એટલે કે ડેફિનેટ શેપ એકોર્ડિંગ ટુ ધ ડેફિનેટ બોડી, એટલે જે પ્રમાણે શરીર ધારણ કરેલું છે એ પ્રમાણે એવા ટાઈપના અથવા એવા શેપના એ પ્રમાણે બધી ઇન્દ્રિયો પ્રાપ્ત કરે છે. પણ એ બધું ચીજ શું છે એક જ જગ્યાએ એક થયેલું હોય છે. એટલે કે એક જ જગ્યાએ તમને બધી ચીજ જોવા મળશે થોડા ઘણા ડિફરન્ટ શેપમાં, એટલે કે મનની આસપાસ જૂથમાં એકત્ર થયેલા હોય છે. અને એ રીતે ઇન્દ્રિય વિષયોના એક વિશિષ્ટ સમૂહને ભોગવે છે. જેવી ઇન્દ્રિયો આવી ગઈ એટલે કે પછી ઇન્દ્રિયોના વિષયો બી પ્રમાણે આવી ગયા અને એ પ્રમાણે વિશિષ્ટ સમૂહને ભોગવે છે. વિશિષ્ટ સમૂહને એટલે કે શું એ કેવી રીતે સમજવાનું? જેમ આપણે મનુષ્ય છીએ તો આપણું સમૂહ શું હોય? આપણું બધું મનુષ્ય જાતિના બધા આજુબાજુમાં આપણે સોસાયટીમાં એવી રીતે કરીએ. જેમ કે આપણે કહીએ છીએ કે મેન ઇઝ અ સોશિયલ એનિમલ, એટલે કે એ પ્રમાણે સમાજમાં બધામાં હોય. ત્યારે જેમ કોઈ બીજું જાનવર હોય તો એ પ્રમાણે એના સોસાયટી અથવા એના સમાજમાં રહીએ. એટલે કે વિશિષ્ટ સમૂહને એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. જેમ કે હાથી હોય તો એ લોકો હાથીના ઝુંડમાં રહેતા હોય, વાઘ હોય તો વાઘના ઝુંડમાં રહેતા હોય, એવી રીતે પોતાના એ રીતે જ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 10મા શ્લોકમાં કહે છે કે આખી ચીજ સમજાવ્યા પછી મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી કે જે પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે. તેમજ એ પણ સમજી શકતા નથી કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી હોય છે તે આ બધું સર્વ જોઈ શકે છે. જેને જ્ઞાન નથી એને તો કાંઈ ખબર નથી. પોતે તમોગુણમાં જીવે છે, સતોગુણમાં જીવે છે કે ક્યાં ગુણમાં જીવે છે, કેવી રીતે મરતી વખતે એના ભાવો શું છે, કોને યાદ કરવાનું છે, બધું કાંઈ જ્ઞાન હોતું નથી. પણ આપણે તો સરસ રીતે અત્યારે જેમ કે અત્યારે જ્ઞાન મેળવીએ છીએ અને થોડું ઘણું જ્ઞાન મેળવીને આપણે એ પ્રમાણે આગળ બી વધશું, આપણે અલગ અલગ લેવલમાં બી જોડાશું તો આપણે પણ આપણું થોડુંક સમજી શકીએ છીએ ભાઈ આપણું અત્યારે ક્યાં. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ગયા અધ્યાયમાં એક ટેસ્ટ આપણને આપેલી છે કે જે તમારા સતોગુણ પારખવા હોય તો એની આ ટેસ્ટ છે, રજોગુણ પારખવા હોય તો એની આ ટેસ્ટ છે. તો આ રીતે આપણે પોતાના ગુણ આપણે પારખી શકીએ છીએ કે ભાઈ ચાલો આપણે અત્યારે સતોગુણમાં જીવીએ છીએ અથવા તો સતોગુણ ઓર વધારવાના છીએ, આપણે તમોગુણ ને રજોગુણને એકદમ આપણે નાબૂદ કરવાના છીએ. મરતી વખત સુધી બી આપણે ભગવાનનું નામ લેવાનું છે અને કેવી રીતે લઈ શકીએ તો કે અત્યારથી જ આપણે એ પ્રમાણે કન્ટિન્યુઅસ નિરંતર ભગવાનનું નામ લઈએ તો આ બધી ચીજ આપણે સમજી લઈએ તો આપણે અત્યારે જોઈ શકીએ છીએ કે ભાઈ હા થોડું ઘણું આપણે એ પ્રમાણે જીવીએ છીએ. પછી ભગવાન શ્રી કૃષ્ણ 11મા શ્લોકમાં આપણને એક દાખલા સહિત બી પ્રમાણે કહે છે કે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ આત્મવાદીઓ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે. પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી અને જેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા નથી તેઓ પ્રયત્ન કરવા છતાં બી જોઈ શકતા નથી કે શું થઈ રહ્યું છે. એટલે કે જે લોકો એવી રીતે જીવતા હોય એને તો કઈ ખબર જ નથી રહેતી અને આખું જીવન એનું એમને જ વયું જાય છે. આપણે પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને એક અલ્પ વિરામ મૂકે છે અને હવે એક બે ચીજ આપણને અગત્યની અધ્યાયમાં આપણને જણાવશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 13મા શ્લોકમાં કે હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું. એટલે કે આપણે ખાલી પૃથ્વી એક ગ્રહ નથી, એવા અસંખ્ય ગ્રહ મંડળો છે જે આપણે ઓલરેડી 7મા અધ્યાયમાં જ્ઞાન વિજ્ઞાન યોગમાં બી આપણે જાણી ગયા હતા. અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું અને મારી શક્તિ દ્વારા તેઓ ભ્રમણ કક્ષામાં રહે છે. આપણે જોઈ શકીએ છીએ કે બધા ગ્રહો ફરતા હોય છે આપણે સૂર્યની આજુબાજુમાં. તો એને ભ્રમણ કક્ષામાં બી કોણ રાખે છે તો કે ભગવાનની શક્તિ. આજે જેમ કે આઇઝેક ન્યૂટને આપણે લો ઓફ ગ્રેવિટેશન ગોઈતો આપણે તો એ જે ગોઈતો તો શું એની પહેલા લો ઓફ ગ્રેવિટેશન નહોતો?
5000 વર્ષ પહેલા ભગવદ ગીતા આવી ગઈ છે અને એમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે મારી શક્તિ દ્વારા બધાને હું ભ્રમણ કક્ષામાં રાખું છું. એટલે કે એ જે લો ઓફ ગ્રેવિટેશન ને બધું જે છે એકચ્યુઅલી શક્તિ કોની છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણની શક્તિ છે. ખાલી ન્યૂટને તો એનું નામ આપ્યું લો ઓફ ગ્રેવિટેશન તરીકે. બાકી અત્યારે આપણે જો જાણવું હોય આપણે તો એકચ્યુઅલી તે લો ઓફ ગ્રેવિટેશન ની પણ કૃષ્ણ શક્તિ જ છે એવી રીતે બી આપણે નામ આપી શકીએ આપણે. તો આ રીતે કે છે કે બધાને ભ્રમણ કક્ષામાં બી કોણ રાખે છે? તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણની પોતાની શક્તિ દ્વારા જ રાખે છે. આજે તમે જોશો કે આપણે પૃથ્વી જે પ્રમાણે આપણે સૂર્યની ગતિમાં ફરે છે, કદાચ એની સ્પીડમાં 5-10 કિલોમીટર બી ફરક પડી જાય અથવા તો જે આપણે એંગલ ને બધાથી ફરે છે 1/2 ડિગ્રી બી આમ તેમ ફરી જાય તોય કેટલો મોટો પ્રલય સર્જી શકે છે. તો આજે અનાદિકાળથી આખી કન્ટિન્યુઅસલી બધા ગ્રહો એ જ કોન્સ્ટન્ટ સ્પીડમાં, કોન્સ્ટન્ટ ડાયરેક્શનમાં, કોન્સ્ટન્ટ એંગલમાં કન્ટિન્યુઅસલી ફરે છે આપણે. તો એ બધું કોણે કરેલું છે? ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ કે છે કે મારી શક્તિ દ્વારા જ છે આ બધું. આજે કોઈ એને મેનેજ કરવા ગયું છે? આજે કોઈ ધારી શકે તો એ પૃથ્વીની શું ફરવાની સ્પીડ 10 કિલોમીટર થી વધારી શકે કે 10 કિલોમીટર થી ઘટાડી શકે? એની જે ડાયરેક્શન જે છે કોઈ ડાયરેક્શન ચેન્જ કરી શકે? અથવા તો કોઈ એનો જે ધરતીનો એંગલ છે કોઈ એને ચેન્જ કરી શકે? કોઈના હાથમાં છે આ બધું કરવું? પણ બધું ભગવાન શ્રી કૃષ્ણની શક્તિ દ્વારા જ થાય છે આપણે. અને પછી કે છે હું ચંદ્ર થઈને હું સગળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. આ ચીજ આપણે થોડી ડિટેલમાં આગલા લેવલમાં એમાં લેશું, પણ અહીંયા જસ્ટ ખાલી શોર્ટમાં આપણે કહી દઉં. જેમ આપણે સમુદ્રમાં શું છે હાઈ ટાઈડ ને લો ટાઈડ આવે છે આપણે, અથવા તો ભરતી અને ઓટ આપણે કહીએ આપણે, તો એ બધું બી કેવી રીતે હોય છે? ચંદ્ર અને એ પ્રમાણે જે આપણે એનો જે ફોર્સ હોય છે ગ્રેવિટેશનલ ફોર્સ થી એ પ્રમાણે ભરતી અને ઓટ ને બધું આવે છે. એટલે કે એનો પણ આપણે અસર પડે છે આપણે સાગરના મોજા ને એના બધા ઉપર. તો એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપણે જે બધા આપણે વનસ્પતિઓ છીએ અથવા એમાં ફ્રૂટ્સ ને બધું જ આવી ગયું આપણને. જે બધા ફ્રૂટ્સમાં જે બધા રસ હોય છે એ બધો રસ કોણ નાખવા ગયો છે? આપણે ભગવાન ચંદ્રની જે છે આપણે જે લાઈટ જે છે ને આજની તારીખમાં ઘણી વાર આપણે જોઈ છે કે ભાઈ ઓર્ગેનિક ફાર્મિંગ અથવા તો એ લોકો શું છે કે ભાઈ ચંદ્રની લાઈટ ને બધાનું છે ને રિસર્ચ કરીને એ પ્રમાણે ફ્રૂટ્સ ને વેજીટેબલ ને બધું ઉગાવે છે કે જેથી કરીને સરસ મજાની એવી વેજીટેબલ થાય, એવો સરસ મજાનો મીઠો સ્વાદ આવે અથવા જેનો પર્ટિક્યુલર સ્વાદ હોય એ પ્રમાણે આવે. આ બધી ચીજ એનાથી જ આપણે થાય છે આપણે. તો એ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કીધેલી છે કે હું જ પોતે ચંદ્ર થઈને સગળી વનસ્પતિઓનો જીવન રસ પ્રદાન કરું છું. આના સંદર્ભમાં આપણે જાણી લઈએ જેમ અત્યારે ઉનાળો છે, કેરીની સિઝન ચાલે છે. અલગ અલગ કેરીમાં અલગ અલગ સ્વાદ કેમ હોય છે? અલગ અલગ કલર કેમ હોય છે? આપણે તમે કહેશો કે ભાઈ એમાં ખાતર આમ છે, આમ નાખ્યું, તેમ નાખ્યું, બધું નાખ્યું, પણ એમાં કોણ સ્વાદ નાખવા કોણ ગયું છે? આપણે એ બધું ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ આવેલું છે. આપણે આ રીતે આપણે સમજી શકીએ. ડીપર સ્ટડી આપણે આગળ કરશું આપણે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 14મા શ્લોકમાં આજે એક ચીજ જણાવે છે આપણને મહત્વની, કે હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ વૈશ્વનાર છું. એટલે આપણે જાણીએ છીએ કે ભાઈ આપણા સ્મોલ ઇન્ટેસ્ટાઇનમાં આપણે એક જઠરાગ્નિ હોય છે આપણે, જે આપણે હાઇડ્રોક્લોરિક એસિડનું બનેલું હોય છે. અને એસિડનું શું છે નોર્મલી નેચર જ હોય છે કે થોડું બળતું હોય અથવા થોડુંક જલતું હોય અથવા થોડીક આપણને અગ્નિ જેમ પ્રગટાવે એવું લાગે આપણને. તો એ જ રીતે આપણા જે સ્મોલ ઇન્ટેસ્ટાઇનમાં જે આપણી હાઇડ્રોક્લોરિક નામનું જે આપણે જઠરાગ્નિ કહીએ છીએ એ પણ શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણ કે હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ અત્યારે વૈશ્વનાર છું. એટલે અને હવે એ પ્રમાણે જે અગ્નિ જલતી હોય એને કન્ટિન્યુઅસલી ચાલુ કેવી રીતે રખાય? તો કે ભાઈ ઓક્સિજન આપણે અંદર લઈએ ને કાર્બન ડાયોક્સાઇડ થી બહાર નીકળે એટલે અંદરની જે અગ્નિ જે છે એ કન્ટિન્યુઅસલી જલતી રહે. તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને હું શ્વાસ પ્રશ્વાસમાં રહીને, એટલે કે એ શ્વાસ પ્રશ્વાસ જે આપણે લઈએ છીએ જેનાથી આપણે ઓક્સિજન અંદર લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ, જેથી કરીને એ અગ્નિ જે છે આપણી સ્મોલ ઇન્ટેસ્ટાઇનમાં જઠરાગ્નિ હંમેશા પ્રજ્વલિત રહે છે આપણે. અને એ આપણને શેમાં મદદ કરે છે? તો કે આપણી પાચન ક્રિયામાં. અને એ જ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ જે આગળ જઈને કહે છે પ્રશ્વાસમાં રહીને 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. એટલે તમે જોશો એક શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કેટલી બધી ચીજ અહીંયા સમજાવી દે છે આપણને. આખી જે આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમ છે ને એ આખા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કવર કરી લે છે. આપણે 4 પ્રકારના અન્નનું કેવી રીતે પાચન કરીએ છીએ, આપણે કેવી રીતે 4 રીતે ખાઈએ છીએ, કોણ કહેશે મને? હરે કૃષ્ણ. ચેટ બોક્સમાં લખી શકો છો અથવા બોલી બી શકો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. 4 પ્રકારના અન્નનું શું બોલો છો તમે? આપણે કેવી રીતે 4 પ્રકારના અન્ન પાચન કરીએ છીએ આપણે? પાચન તો ચાવવું અને ચાવવું, પીવાનું, પછી ચૂસવાનું, ચૂસવાનું અને
સ્વાદ હા ચાટવાનું, બરોબર, એકદમ બહુ સરસ. ચાલો, આપણે જેમ કે રોટલી ને આને શાક ને બધું ખાતા હોય તો ચબાવી ચબાવીને ખાઈએ આપણે. દવાની ટીકડી હોય તો આપણે તરત પાણીથી આપણે ગળી જઈએ આપણે. પછી ક્યારેક જેમ કે અત્યારે સરસ મજાની રસની સિઝન ને બધું આપણે આવે છે તો આપણે સરસ મજાનો આખો વાટકો ચાટીને આપણે ખાઈ જઈએ એવી રીતે. અને પછી ક્યારેક કોઈ કોઈક ચીજ આપણે ચગડીને અથવા ચૂસીને બી આપણે ખાઈએ, જેમ કે ગોટલા બી આપણે ચૂસીને ખાતા હોઈએ. એક્ઝામ્પલ એવું આપું છું કે જેથી આપણે કનેક્ટ કરી શકીએ. એટલે રીતે શું છે, આવી રીતે 4 પ્રકારથી આપણે અન્નનું આપણે અંદર ગ્રહણ કરીએ છીએ. અને એ રીતે પછી આગળ જેની પાચન પ્રક્રિયા જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ જે આપણને સમજાવી એ રીતે થાય છે કે આપણા અંદરમાં જે જઠરાગ્નિ થયેલી છે એ આપણને પાચન ક્રિયામાં મદદ કરે છે. અને એ જઠરાગ્નિ હંમેશા પ્રજ્વલિત કેવી રીતે રહે છે તો કે આપણા શ્વાસ પ્રશ્વાસ દ્વારા. એટલે આખી આપણને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ડાયજેસ્ટિવ સિસ્ટમ આપણી આખને સમજાવે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 15મા શ્લોકમાં, હું દરેક જીવના હૃદયમાં રહેલું છું અને મારાથી જ સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. એટલે કે ડેફિનેટલી આપણા હૃદયમાં પરમાત્માનો અંશ છે અને એનાથી જ આપણને સ્મૃતિ એટલે કે યાદ શક્તિ, જ્ઞાન બધું મળે છે. અને વિસ્મૃતિ એટલે કે ભૂલી જવાનું પણ. તમે ઘણી વાર જોજો, આપણે અનુભવ કરીએ, અરે હમણાં જ તો મને યાદ હતું, કેમ મોઢે નથી આવતું, કેમ યાદ નથી આવતું, કેમ નથી થતું, કેમ અચાનક ફ્રેક્શન ઓફ સેકન્ડમાં આપણે ભૂલી જઈએ છીએ અને પાછું કંઈક એવું થાય ને પાછું આપણને યાદ આવી જાય છે. તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણની શક્તિ દ્વારા થાય છે. અથવા તો તમે જોજો, ઘણી વાર આપણે ચીજ ક્યાંક એવી જગ્યાએ રાખેલી હોય કે આપણે કલાકોના કલાકો સુધી ગોતી રાખીએ, આપણને ચીજ મળે જ નહીં, આપણને યાદ જ ન આવે ચીજ ક્યાં રાખી છે કે કેવી રીતે રાખી છે. અને પછી અચાનક આપણને યાદ આવે, ઓ કદાચ જો તો વા નથી પડી ને, ત્યાં જઈને જોઈએ તો એ ચીજ ક્યાંક પડી હોય આપણને. અને ઘણી વાર તો આપણે એની આજુબાજુમાંથી જોઈ લઈએ તો આપણને ચીજ દેખાય નહીં આપણને. એટલે કે આ બધું ચીજ જે છે આપણને સ્મૃતિ, જ્ઞાન, વિસ્મૃતિ આ બધું ચીજ આપણને ત્યારે જ આવે છે. આના સંદર્ભમાં એક આપણે સ્ટુડન્ટનો બી દાખલો લઈ લઈએ. સ્ટુડન્ટ સરસ રીતે માની લો એક્ઝામ માટે પ્રિપેરેશન ને બધું કરીને ગયો હોય, પણ એક્ઝામમાં જેવો હોલમાં જાય અને પેપર સામે આવે, બધું જાણે એકદમ માઇન્ડ બ્લેન્ક થઈ ગયું હોય, કાંઈ એને યાદ જ ન આવે. ઇઝીમાં ઇઝી પેપર બી એને લાગે કે અરે આ બધું ભૂલી કેમ ગયું, કાંઈ યાદ જ નથી આવતું, યાદ જ નથી આવતું. અને એ જ જેવો એક્ઝામના 2-3 કલાકનો હોલમાંથી બહાર નીકળે, અરે આ ચીજ તો એટેમ્પ કરતા જ રહી ગયો, આ તો મને યાદ જ ન આવ્યું, અને અત્યારે આખું સરસ રીતે યાદ આવવા માંડે. તો આ બધું પણ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ થાય છે. આપણે સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. બધાના વેદોનો ઉદ્દેશ પણ ઈ જ છે, ભગવાન શ્રી કૃષ્ણ બારામાં જ્ઞાન મેળવવાનું છે. નિસંદેહ હું જ વેદોનો સંકલન કરતા છું અને સર્વ વેદોનો જ્ઞાતા પણ હું જ છું. ડેફિનેટલી જ્ઞાતા હોય તો સંકલન કરી શકે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવે છે. પછી હવે 16મા અને 17મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને જીવના 2 પ્રકાર છે. એટલે આપણે આત્માને પ્રમાણે 2 પ્રકાર કહે છે, ચ્યુત અને અચ્યુત. ભૌતિક જગતમાં પ્રત્યેક જીવ ચ્યુત પતનશીલ હોય છે અને આધ્યાત્મિક જગતમાં પ્રત્યેક જીવ અચ્યુત હોય છે. એટલે કે આપણે આ ભૌતિક દુનિયામાં જે કાંઈ પણ આપણે આત્મા જે છે એ આપણે પતનશીલ અથવા કેવી રીતે તો કે બી પેરિશેબલ તરીકે, એટલે કે શરીર વયું જાય છે, આત્મા શું છે ત્યાંથી પેરિશ થઈ જાય છે. એટલે કે ત્યાંથી જેમ પવન રૂપી થઈને બીજા શરીરમાં પ્રવેશી જાય છે. એટલે કે એ રીતે હંમેશા કોન્સ્ટન્ટ રીતે ચેન્જ થતું રહે છે. અને જે આત્મા મુક્ત થયેલી હોય છે અથવા જેનો મોક્ષ થઈ ગયો હોય છે, એ આત્મા શું છે પછી આધ્યાત્મિક જગતમાં પહોંચી જાય છે. અને ત્યાં પહોંચ્યા પછી એનો કોઈ આપણે પેરિશેબલ રીતે થતું નથી, એટલે કે ફરીથી આ જગતમાં આવતું બી નથી. એટલે કે આ રીતે 2 પ્રકાર આપણે સમજવાના છે, ચ્યુત અને અચ્યુત. એટલે કે પેરિશેબલ અને નોન પેરિશેબલ એવી રીતે, એમની કે ડેસ્ટ્રક્ટિબલ અથવા નોન ડેસ્ટ્રક્ટિબલ એવી રીતે નહીં. પછી 17મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ બંને ઉપરાંત, એટલે કે ચ્યુત અને અચ્યુત, એ 2 પ્રકારના આત્માના પ્રકાર જણાવ્યા, એની ઉપરાંત એટલે એની ઉપરમાં એક પરમ પુરુષ પરમાત્મા છે કે જેઓ સાક્ષાત અવિનાશી જ ભગવાન છે અને જેઓ ત્રણેય લોકમાં તે સર્વનું પાલન કરી રહ્યા છે. આપણે જાણીએ છીએ કે આપણા ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા અને આપણા શુભેચ્છક, સૌથી મોટા શુભેચ્છક એ એક જ છે આપણે. આ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ શ્લોકમાં. હવે પછી જોઈએ આપણે 18મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું ક્ષર તથા અક્ષર બેઉથી પર છું. ક્ષર અથવા અક્ષર એટલે કે શું, જે ઓલું પેરિશેબલ અને નોન પેરિશેબલ અથવા અચ્યુત અથવા અચ્યુત, એના બંનેથી પર છું. અને હું સર્વોત્તમ છું, એટલે કે ટોપ મોસ્ટ છું આપણે. અને તે કારણે આ જગતમાં તથા વેદોમાં પરમ પુરુષ તરીકે પ્રખ્યાત છું. એટલે કે એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે આપણે આ અધ્યાયનું નામ છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર યોગ અથવા તો પુરુષોત્તમ યોગ. એટલે કે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ હવે પોતાની વ્યાખ્યા આપે છે અહીંયા કે બધાથી સર્વોત્તમ છું, બધાથી ઉચ્ચતર છું અને આ જગતમાં અથવા વેદોમાં બધા મને પરમ પુરુષ તરીકે ઓળખે છે. એટલે કે આપણે ઘણીવાર બધા શ્લોકોમાં વાંચીએ છીએ કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, એવી રીતે આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાની અહીંયા ડેફિનેશન આપણને આપે છે.
પછી 19મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જો કોઈ મનુષ્ય સંશય રહિત થઈને, એટલે કે વિધાઉટ એની ડાઉટ, વિધાઉટ એની ક્વેશ્ચન્સ, મને સંપૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે, તે બધું જાણનારો છે. માટે હે ભરતપુત્ર, તું મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જા. ભક્તિમાં તો પરોવાવું જ પડશે, એના સિવાય તો કોઈ રસ્તો છે જ નહીં આપણે જો ભગવાનની પ્રાપ્તિ કરવી હોય તો. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેને આ બધું જ્ઞાન મળી જાય છે અથવા તો જ્ઞાન મેળવવાની કોશિશ કરે છે અને જે મારી ભક્તિમાં પ્રવૃત્ત થાય છે, એ રીતે ડેફિનેટલી નિસંદેહ મને પ્રાપ્ત કરે છે. એ ભગવાન શ્રી કૃષ્ણ હવે 20મા શ્લોકમાં કહે છે, આપણને કમ્પ્લીટ કરે છે કે હે નિષ્પાપ, એટલે કે અર્જુનને કહે છે આ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ છે. એટલે કે આપણા જેટલા શાસ્ત્રો ને બધા જે છે, બધાનું મોસ્ટ કોન્ફિડેન્શિયલ જો નોલેજ આપણે કહી શકીએ અથવા તો મોસ્ટ ગુહ્ય જ્ઞાન જે છે આપણે આ જ ભગવાન શ્રી કૃષ્ણ જણાવે છે. અને હવે મેં હવે તારે પ્રગટ કર્યો છે. જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે તે બુદ્ધિમાન થઈ જશે અને તેના પ્રયાસો સંપૂર્ણ થઈ જશે. પ્રયાસો એટલે ક્યાં પ્રયાસો? તો કેવી ભક્તિ ભાવપૂર્વક ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થશે અને એ પ્રયાસો એના પોતાના આગળ ને આગળ વધારશે અને ભગવાનની પ્રાપ્તિ કરવાની કોશિશ કરશે. કે જે આ અધ્યાયમાં આપણને જણાવ્યું છે કે આપણા જીવનનું એકમાત્ર લક્ષ્ય શું છે, તો કે ઈ ભગવાનના ધામમાં આપણે પાછું જવાનું. એટલે કે એના પ્રત્યે આપણા જેટલા પણ પ્રયાસો હશે એ સંપૂર્ણ થશે અને અંતે આપણને ભગવાનની પ્રાપ્તિ થશે અથવા તો ભગવાનના સનાતન ધામમાં આપણે પહોંચી જશું, ભગવાનના વૈકુંઠ લોકમાં આપણે પહોંચી જશું અથવા તો કૃષ્ણનો અથવા ગોલક આપણને પહોંચવાનો મોકો મળી શકે છે. તો આ રીતે આપણે અહીંયા 15મો અધ્યાય પૂરો થાય છે. પંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનામ પાવનભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રી પ્રભુપાદ કી જય. રાધા ગોવિંદ. ટાઈમર થઈ ગયું છે, કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. જી જયેશ પ્રભુજી. જી દીપિકા માતાજી, આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. પ્રભુજી એક ક્વેશ્ચન છે, લાઈક કોઈ એક્સપાયર થઈ જાય ત્યારે મોસ્ટલી આ જ અધ્યાય વાંચવામાં આવે છે, એનું શું ઇમ્પોર્ટન્સ છે? ઓકે માતાજી, આપનો પ્રશ્ન સારો છે અને આપની વાત બરોબર છે કે ભાઈ આ અધ્યાય વાંચવામાં આવે છે. આના છે ને બે કારણ છે. સૌ પ્રથમ તો શું છે કે ભાઈ 15મો અધ્યાય પુરુષોત્તમ યોગ એટલે કે ભગવાનને જાણવાનો અધ્યાય છે આપણને. અને બીજું કે ભાઈ સૌથી નાનો અધ્યાય છે. કોઈને પાસે ઓછો સમય હોય તો 20 શ્લોક આપણે વાંચી શકીએ અથવા એનો અનુવાદ બી સાથે લઈ શકીએ આપણે, તો કમ્પ્લીટ થઈ જાય. અને હજી એક આપણું કારણ એ રીતે છે કે ભાઈ આ અધ્યાયમાં જ આપણને જાણવા મળે છે કે ભાઈ આપણું જીવનનું લક્ષ્ય શું હોવું જોઈએ. તો હજી માની લ્યો મરતી વેળા એ માણસને હજી ખબર ન હોય, આવું જ્ઞાન ન મળ્યું હોય અને આ અધ્યાય વાંચતા વાંચતા જ અચાનક એની ટ્યુબલાઇટ જલે. જેમ આપણે જોયું ને કે ભાઈ અચાનક આપણે બધું વસ્તુ ભૂલી ગયા હોય અને અચાનક કેમ આપણને યાદ આવી જાય, ઓ વાંચો તો વાંચે કે નહીં. એટલે કે માની લો અત્યારે આખી જિંદગી ભગવાનને ભૂલી ગયો છે અને અંતકાળે એને પણ ભગવાનનું મનનું યાદ આવી ગયું, ઓ મારે તો આવી રીતે આમ છે, આ અધ્યાયમાં આવી રીતે આમ કીધેલું છે. જો કોઈ વાંચતા અને સાંભળતા હોય, અચાનક એની માઇન્ડની ટ્યુબલાઇટ જન્મે અને એ રીતે ભગવાનનું સ્મરણ કરતા કરતા પોતાનો દેહ ત્યાગ કરે અને પોતાના છેલ્લા શ્વાસ છોડે, તો એ પ્રમાણે પણ એની મુક્તિ થઈ શકે, જે આપણે 8મા અધ્યાયમાં જાણ્યું હતું આપણે. એટલા માટે આપણે 15મા અધ્યાયની ઇમ્પોર્ટન્સ અપાય છે. કારણ કે આ અધ્યાયમાં જે ભગવાન શ્રી કૃષ્ણ બધું ચીજ સૂચવેલી છે કે મારું એવું સ્થાનની શોધ કરવી જોઈએ ને બધું પ્રમાણે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. જી પંકજભાઈ, આપનો કોઈ પ્રશ્ન? હવે આપણે જડ અને ચેતન પ્રકૃતિ એના માતા સ્વરૂપે બતાવવામાં આવી અને ભગવાન શ્રી કૃષ્ણના પિતા સ્વરૂપે બતાવવામાં આવે. તો આપણું જીવન જડ અને ચેતન પ્રકૃતિ એટલે પ્રકૃતિથી જ આપણું જીવન સંભવ છે. તો પ્રકૃતિને એટલું બધું મહત્વ કેમ નથી આપવામાં આવતું? જે માતા છે એને ભગવાનને બહુ મહત્વ આપવામાં આવે છે, જે આપણે અદ્રશ્ય છે, જેને આપણે ક્યારેય જોયા નથી. આમાં પ્રભુજી એવું છે ને કે આપણે એ આપણા ઉપર ડિપેન્ડ કરે છે કે ભાઈ આપણે કોને વધારે ઇમ્પોર્ટન્સ આપવું. આજે જેમ કે આપણે પ્રકૃતિને બી આપણે સરસ રીતે આપણે ત્રિગુણ, આજે પ્રકૃતિ જે છે કેટલી સરસ નેચર, એન્વાયરમેન્ટ ને પ્રકૃતિ છે. આપણે જો એના સાનિધ્યમાં રહીએ, આપણે
એની સાથે આપણે પ્રેમપૂર્વક ને બધું કેળવીએ આપણને, તો પણ આપણા પ્રત્યે એટલું જ આપણને પ્રેમ ને બધું માતા તરીકે આપણને આપે છે. અને બીજી વાત આપની છે કે ભાઈ આપણે શું કામે ભગવાન શ્રી કૃષ્ણને જેને આપણે જોયા નથી, એવી જ રીતે પ્રકૃતિને બી તો આપણે જેમ કે અવ્યક્ત રૂપમાં છે ને, આજે ત્રિગુણી માયા ને બધું જે છે અવ્યક્ત રૂપમાં છે. તમે એને કેવી રીતે જોઈ શકો છો? આપણે જે અત્યારે જોઈએ છીએ એ તો જે ભૌતિક જે બધી સુખ સગવડ અને જે ચીજ વસ્તુઓ છે એને આપણે જોઈએ છીએ, એટલે તમે એમ કહો છો કે ભાઈ તમે એને દેખાય છે આપણે. પણ આમ જોવો તો જે પ્રકૃતિના જે ગુણો ને બધું જે છે એ તો અવ્યક્ત રૂપમાં જ છે આપણે. અને ભગવાન એને પણ આપણે જોયા નથી. અને તમારા પ્રમાણે આપણે એને શું કામે વધારે ઇમ્પોર્ટન્સ આપીએ છીએ કે ભાઈ આપણે શું છે, એના પણ જે પ્રકૃતિના અથવા તો જે ત્રિગુણી માયા છે એના રચયિતા પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે, એના નિયંત્રણ હેઠળ જ છે, એના જ કંટ્રોલ હેઠળ છે આપણે. તો જો આપણે એને આપણે વધારે ઇમ્પોર્ટન્સ આપીએ તો ઈ જ આપણને શરણાગતિ એની લઈએ તો ઈ જ આપણને આ ત્રિગુણી માયાને ઓળંગવામાં મદદ કરી શકીએ છીએ. કારણ કે એના સિવાય આપણને કોઈ મદદ કરી શકતું નથી. એટલા માટે 14મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણએ જ કીધું જે રીતે મારે શરણાગતિ રહે છે એ તરત જ આ ત્રિગુણી માયાને પાર કરી શકે છે. અને જ્યારે આપણે ત્રિગુણી માયાને પાર કરીએ ત્યારે આપણને ઓલરેડી એમના શરણાગતિ થઈને આપણે ભગવાનના ધામમાં પહોંચી શકીએ છીએ. એટલે કે એક્ઝિટ વે જે છે આપણો, એક્ઝિટ વે તો ખાલી એક જ છે આપણે આ ભૌતિક દુનિયામાંથી નીકળવાનો. એટલા માટે આપણે એને વધારે ઇમ્પોર્ટન્સ આપીએ છીએ. ભૌતિક પ્રકૃતિની સાથે જો આપણે રહીએ, પ્રેમથી પૂર્વક ને બધું રહીએ તો એ પણ આપણને એટલો જ આનંદ મળવાનો જ છે ડેફિનેટલી. એવું નથી કે આપણી માતા તરીકે આપણને ઓલું કરે છે આપણે, પણ આપણે પ્રકૃતિને રિટર્નમાં શું આપ્યું છે એ આપણે પોતે વિચારવાનું છે. આપણે મીન્સ કે આપણે માનવ જાતિને બધું જે કહીએ આપણે આજે આપણે કેટલા બધા કેરલેસ થઈ ગયા છે આ ભૌતિક પ્રકૃતિને બધા માટે આપણે, તો એનું જ આપણે બધા રિઝલ્ટ ભોગવીએ છીએ. અને એક્ઝિટ ગેટ તરીકે આપણું એક જ છે, એટલા માટે આપણે એને વધારે ઇમ્પોર્ટન્સ આપીએ છીએ અને એ જ આપણને મદદ કરે છે આને ઓળંગવા માટે. હરે કૃષ્ણ પ્રભુજી, આઈ હોપ ક્લિયર થયું હશે. ચાલો બીજો કોઈ પ્રશ્ન? ઓકે, શૈલેષ પ્રભુજી કોઈ પ્રશ્ન? સોનલ માતાજી કોઈ પ્રશ્ન? ચાલો કોઈ પ્રશ્ન નથી તો કાલે આપણે ફરીથી મળશું. કાલે આપણે 16મો અધ્યાય છે દૈવાસુર વિભાગ્યો, એ પણ બહુ સરસ અધ્યાય છે જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે કે કેવી કેવી પ્રકૃતિના માણસો હોય છે, દૈવી ગુણ પ્રકૃતિ વાળા અને અસુરી પ્રકૃતિ વાળા, એ આપણે જાણશું. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.